हेलो हाँ वो नवरा જે ટેકનિકલ ક્ષતિના કારણે થોડો વિલંબ થયો છે તે માટે સૌને પ્રાર્થનાપૂર્વક વંદન અને હવે આ કાર્યક્રમ શરૂ કરીએ આપણે. Very welcome to Shaktinu Vartul, the center of energy. We are extremely sorry that this morning, due to technical problems which we had to really face badly, we are a lot late, but please bear with us and give us total support that you have always done. Thank you. આ વખતે આપણે રાસ અને ગરબાની કોરિયોગ્રાફી માટે ખાસ ડિટેલપૂર્વક જોઈશું. જુદા જુદા વિદ્વાનો એના માટે આપણને લેક્ચર આપશે અને સાંજે ફેસ્ટિવલ અંતર્ગત તારીખ 30 સપ્ટેમ્બર અને 2 ઓક્ટોબરે ઓનલાઈન રજૂ થશે અને આવતીકાલે 1 તારીખે વડોદરાની ઉર્મી હાઈસ્કૂલમાં સાંજે 7 થી 9 અમે લાઈવ પ્રસ્તુત થઈશું. ચોક્કસ બધા એના સાક્ષી બનશો એવી અમને આશા છે. માન્ય મંત્રીશ્રી પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, માન્ય શ્રી મૂળભાઈ બહેરા સાહેબનો શુભેચ્છા સંદેશ. અંજલિ મેમોરિયલ કમિટી વડોદરા અને સુરમધુર ગાંધીનગર સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી લોકકળાના ક્ષેત્રે કાર્યરત રહી લોકનૃત્ય અને સંગીતની જાળવણી સાથે સંવર્ધન અને પ્રચારનું કામ કરવામાં આવી રહેલ છે. આ વર્ષે પણ તારીખ 30 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2023 દરમિયાન વડોદરા અને ગાંધીનગર ખાતે શક્તિનું વર્તુળ ભાગ 2 સેન્ટર ઓફ એનર્જી 2નું આયોજન આપના દ્વારા થનાર છે એ જાણી હું પ્રસન્ન છું.
સાંસ્કૃતિક વારસાના જતન અને સંવર્ધન અર્થે આપના દ્વારા કરવામાં આવેલ આયોજન બદલ ખૂબ ખૂબ શુભેચ્છા સહ અભિનંદન. આપનો સ્નેહાધીન મુળુભાઈ બહેરા. શ્રી મોળુભાઈ બહેરા આપણા સાંસ્કૃતિક પ્રધાન દ્વારા આવેલો જે સંદેશ છે તે અમારા અને સૌને ખૂબ જ બળ આપે છે. એન્ડ નાવ વી બિગિન with none other than Dr. Sonal Mansi, Padma Bhushan, Padma Vibhushan, and the member of Rajya Sabha. She is an iconic personality of culture and a great philosopher too. Dance is her life, and in each and every moment of her being, you can see the vibrancy that is dance. She feels that embracing the cultural understanding alongside politics is an imperative of all Indians. Comprehending our diversity, fostering sensitivity, and preserving heritage are essentials for better governance, unity, and harmony in India. Sonalban has been with us, a strong power supporting us and guiding us always. And today she is going to talk about her experiences, her life that she has lived and enjoyed, relished, and nourished the folk arts, Garba and Ras of Gujarat. Over to Sonalben. ॐ या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता, या देवी सर्वभूतेषु बुद्धिरूपेण संस्थिता, या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिता, या देवी सर्वभूतेषु दया विद्या क्षुधा तृप्ति निद्रा करुणा सर्वरूपेण संस्थिता, नमस्तस्यै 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 नमो नमः. जय मां जगदम्बा, अंबा मात की जय. नवरात्रि આવી રહી છે. નવ નવત રાતના નોરતારે મા ગર્ભે રમવાને નિસરે. મા ખુદ ગરબા રમવા માટે આવે છે. આવા બધા સુંદર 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 આપણા વિચારો, આપણી પરંપરાઓ, આપણા રીતિ રિવાજો, આપણા ઉત્સવો, એમાં શક્તિની આરાધના, શક્તિની સ્થાપના અને આરાધના, શક્તિની પૂજા, શક્તિની ભક્તિ. આપણે તો શું કરી શકીએ? શક્તિ એટલે કોણ? જ્યારે બ્રહ્મા, ચતુર્મુખ બ્રહ્મા, વિષ્ણુ શંખ ચક્ર ગદા પદ્મ, જ્યારે સ્વયં મહાદેવ નટરાજ બધા હારી થાકીને હાથ જોડીને ઉભા રહ્યા. દેવી તમે પધારો, અમારાથી કાંઈ ન થયું. અહીંયા અસુરોનો આતંક ઉત્પાદ, ઇન્દ્ર વરુણ અગ્નિ અષ્ટ દિગ્પાલ બધા છુપાઈ ગયા છે ડરીને.
દેવી તમે પધારો. અને ત્યારે સૃષ્ટિમાં ભયંકર ગડગડાટ થયો, અંધારું છવાઈ ગયું, અને પછી પ્રકાશના પુંજ એમાંથી આકાર અવતરિત થયો, દુર્ગા. એમને જોઈને બધા નતમસ્તક થયા અને દેવીની પૂજા આરાધના કરી. દેવીએ કહ્યું, શું કારણ? માં દેવી ભગવતી, બચાવો, સૃષ્ટિને બચાવો. મહિષાસુરનો આતંક છે. એના સેનાપતિઓ શુંભ નિશુંભ ચંડ મુંડ ધૂમ્રાક્ષ રક્ત બીજ, અમે નથી કંઈ કરી શક્યા. ઠીક છે, વિશો નહીં, ગભરાવ નહીં, હું આવી છું. અને ત્યારે બધા દેવોએ પોતાના અસ્ત્ર શસ્ત્ર એમને સમર્પણ કર્યા. મહાદેવનું ત્રિશૂળ, વિષ્ણુનું સુદર્શન ચક્ર, બ્રહ્માનું કમંડલું, સૂરજનો પ્રકાશ, વરુણનો પાશ, એ રીતે અંકુશ, ઘંટાશ, કેટલું બધું બધાએ અર્પણ કર્યું. અને એ બધું લઈને દુર્ગાએ પોતાનું સ્વરૂપ વિસ્તાર્યું, ગગનમાં છવાઈ ગયામાં. અને ત્યારે એક પછી એક રક્તબીજ, ધૂમ્રાક્ષ બધા બહાર પડ્યા. આ શું થઈ રહ્યું છે? કોણ આવ્યું છે? એ બધા સામે તો દુર્ગાએ પોતાના બધા અવતરિત કર્યા, બધાને પ્રકટ કર્યા. કાળીમાં, ભદ્રકાળી, અંબિકા, એટલા બધા દેવતી દેવીઓ તૂટી પડી. કાળીએ તો રક્તબીજના રક્તનો એક એક કણ ચૂસી લીધો. ધૂમ્રાક્ષ વધ થયો. ચંડમુંડ વધ કરીને ચામુંડા કહેવાય, એને બિરુદ આપ્યું. શુંભ નિશુંભ. અને છેલ્લે સાંભળ્યું કે મારા બધા સેનાપતિઓ ક્યાં ગયા, હું જઈને છું. એમાં અસુર રાજા આવ્યો. પણ દુર્ગાનું રૂપ જોઈને તે વખતે દુર્ગાએ સહજ સુંદરીનું રૂપ ધર્યું હતું. ષોડશી મોહિત થઈ ગયો. અરે સુંદરી, તું તો મારી મહારાણી બનવા લાયક છે, ચાલ મારી સાથે. દુર્ગાએ અટ્ટહાસ્ય કહ્યું કે એમ નહીં આવું, તું જીતી લે મને તો જાઉં સાથે. શું મોટી વાત છે, આવી જા. અને પછી જે યુદ્ધ થયું એમાં જાત જાતના માયાવી રૂપો ધર્યા. અસુર રાજાએ એ બધા રૂપોનું ખંડન મર્દન કરીને છેલ્લે ચિંધાડા કરતો, રાડો પાડતો, ભેંસાનું સ્વરૂપ લઈને દોડ્યો. એ મોટા હિમાલય જેવો એના મસ્તકને તલવારથી કાપી નાખ્યું. દુર્ગાએ અંદરથી અસલી સ્વરૂપ અસુરનું નીકળ્યું. અને એક ક્ષણ પણ નહીં, અને જગત જનની દુર્ગાએ ત્રિશૂળ વડે એની છાતીમાં ફૂંક્યું. એક ક્ષણે એ મહિષાસુરની દ્રષ્ટિ અને જગત જનનીની દ્રષ્ટિ એક થઈ. એ દ્રષ્ટિપાત થતા અસુર રાજા તરી ગયો, એનો મોક્ષ થઈ ગયો. દુર્ગાના મુખ પર સ્મિત છે. એક માં બદમાશ બાળકને કેવી રીતે સજા કરી રહી છે એ સાક્ષાત છે. ક્રોધ નથી, જે દંડ આપવો જોઈએ તે છે. એટલે આપણે શક્તિનું પૂજન કરીએ છીએ, એમાં દુર્ગાનું આહ્વાન કરીએ છીએ. અને વર્તુળાકારમાં આપણે ચૈતન્યનો દીવો પ્રગટાવીને એ સુંદર ધડામાં જેના છેદ છે એમાંથી ચૈતન્યનો દીવાનો પ્રકાશ પ્રગટે છે. એની વચ્ચે મૂકીને એની આસપાસ ગરબા રમીએ છીએ. મા પાવા તે ગઢથી ઉતર્યા મા કાળી રે. એવી રીતે બધી દેવીઓ ઉતરીને ગરબા રમવા આવે છે.
અને એ વર્તુળાકાર જે છે એ શું બતાવે છે? ગુણાકાર. આપણે જે ગોળ એટલે માધુર્ય, મધુર ગોળ ખાવાનું, પણ એ જ ગોળ જ્યારે ગોળ થઈ જાય છે ત્યારે ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. એક કમ્પ્લીટનેસ, એક ટોટાલિટી, પૂર્ણતા, એનો ભાવ આપણામાં આવે છે. આ બધી વાતો કરતા કરતા હવે હું એક બીજી વાત કરાવું. શક્તિ પૂજામાં શક્તિનું વર્તુળ, અને શક્તિ એટલે શું? આપણે શક્તિ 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 કહીએ છીએ, પણ એના કેટલા કેટલા આયામ છે, કેટલા ડાયમેન્શન્સ છે, કેટલી રીતે બધા પોતપોતાની રીતે સમજતા હોય છે. પણ શક્તિ એટલે સ્પંદન, કે આખી સૃષ્ટિ સ્પંદનથી જ તૈયાર થઈ છે. સૃષ્ટિનું સર્જન સ્પંદનથી થયું છે કહેવાય. અને આ વાત આપણે ત્યાં હજારો વર્ષોથી આપણા ઋષિ મુનિઓ, આપણા વૈજ્ઞાનિકો બધા જાણતા હતા. એટલે આપણે ત્યાં નટરાજનું જે ડમરું વાગે એ સ્પંદન છે. એ પહેલા જેને કહીએ કે નાદ, યોગ, નાદ. અને નાદ એટલે વાઇબ્રેશન, સ્પંદન. એટલે શક્તિનું વર્તુળ એ સ્પંદનનું વર્તુળ, એ સ્પંદનનું સર્જન. અને સ્પંદન થકી ક્વોન્ટમ ફિઝિક્સ જેને આજે કે છે આ બહારના આપણા પશ્ચિમના લોકો, એમાં ફ્રિટ્સ ઓફ કાપરા હોય કે કાર્લ સાગન હોય કે જે હોય, બધા મોટા મોટા કોસ્મોલોજિસ્ટ જે અંતરિક્ષમાં દૂરબીનો મૂકી મૂકીને જુએ, એનું ગણિત લગાવે. શું જુએ? આકાશ ગંગા, મિલ્કી વે. આપણે નામ કેવું સરસ આપ્યું છે, મિલ્કી વે એટલે દૂધવાળો રસ્તો, અને આકાશ ગંગા એ આકાશની ગંગા. એક ગંગા અહીંયા, એક ગંગા ત્યાં વાવા. અને એ આકાશ ગંગામાં હજારો લાખો તારા મંડળો તરે છે. કેટલાય ગ્રહો ને નક્ષત્રો, કેટલા બધા સૂર્યમંડળો આપણા જેવા. આપણે તો આ એક સૂર્યનો સૌથી નાનો ગ્રહ તે પૃથ્વી, ને પૃથ્વી પર એક નાનો દેશ છે ભારત, અને ભારતનો એક નાનું શહેર તે દિલ્હી, ને દિલ્હીના એક ખૂણામાં એક ઘરમાં બેસીને આ વિડીયો બનાવો. બોલો આપણે ક્યાં છીએ? પણ આપણે જ્યારે શક્તિની આરાધના કરીએ છીએ ત્યારે આખી સૃષ્ટિની શક્તિ આપણામાં છે. કારણ કે એ શક્તિના સ્પંદનો આપણને ઘેરી વળે છે. આપણામાં સ્પંદન વાગવા માંડે છે, ડમરું વાગે છે, વીણાના ઝંકાર વાગે છે. આપણે અંદર ને અંદર ગરબા ગાઈએ છીએ. આપણું રક્ત જે ચાપ ગોળ ગોળ ફરતું હોય છે એ ગરબો છે. આપણા નાકમાં જતો શ્વાસ ને બહાર આવતો શ્વાસ, આપણ તો વર્તુળ છે, આપણ તો ગરબો છે માતાનો. અને જન્મથી મરણ ને મરણથી જન્મ એ જે ચાલી રહ્યો છે સતત, એ પણ માનો જ પ્રસાદ છે, માનો અનુગ્રહ છે, માનો આશીર્વાદ છે. આ બધા ગરબા આપણે આપણી રીતે એ ગોળાકારમાં, વર્તુળાકારમાં શક્તિની આરાધના કરતા કરતા પ્રસાદ રૂપે આપણે ગાઈએ છીએ, નૃત્ય કરીએ છીએ. કારણ કે માં આપણી સાથે છે. માં પણ નૃત્ય કરી રહી છે, શક્તિ નૃત્ય કરી રહી છે. અને એ રીતે મને યાદ છે કે નાનપણથી શાળામાં પણ, મુંબઈની ફેલોશિપ સ્કૂલમાં અમને નિયમિત રાસ ગરબા કરાવતા. અમારે ઘરે પણ, મિત્ર મંડળમાં પણ. અને તે વખતના ભલભલા મિનિસ્ટરો આવીને સાથે રાસ ગરબા રમતા. બોલો એવા દિવસો અમે જોયા છે. જ્યારે મુંબઈ હતું, બોમ્બે હતું, અને એમાં મહારાષ્ટ્ર અને ગુજરાત જુદા નહોતા. હું એ વખતની વાત કરું છું. અને એના પછી મારે માત્ર તમને બે ત્રણ વાતો કહેવી છે. એક તો કે મારા બાના માસીબા
મને યાદ છે કે અમારા મુંબઈના ઘરમાં જ્યારે જ્યારે આવે રહે, અમુક મહિના રહે અને પછી ત્યાં જોરાવરનગર એટલે સુરેન્દ્રનગર પાછળ રહે અને મંદિરમાં, ઘરનું મંદિર, એમાં બેસીને સામે બેસીને આખું જે પાઠ કરે આખો, મામ પાહિ ઓ ભગવતી ભવ દુઃખ કાહુ, આ બધા શું ભવ ભવના દુઃખ મારા કાપો એ ભગવતી. અને ઓમ ચક્ર બિંદુ ત્રિપુરેશ્વરીને પ્રણામ. એટલે આ બધા છે આપણે મોટા મોટા અગમ નિગમની વાતો એ આવી રીતે આપણા સાધારણ લોકોમાં ફેલાયેલી હતી. ચક્ર બિંદુ, બિંદુથી ઉત્પન્ન છે બધું, બિંદુમાં પાછું સમાઈ જાય છે. ચક્ર બિંદુ, ચક્ર ચાલી રહ્યું છે, આપણામાં પણ ચક્ર છે. ઓમ ચક્ર બિંદુ, એ ચક્ર બિંદુમાં જે સ્થિત છે ત્રિપુરેશ્વરી, મહાત્રિપુર સુંદરી, એને પ્રણામ કરું છું. આ સાદી સીધી ભાષામાં કેટલી ગાગરમાં સાગર. આહા, આ બધું જ્યારે યાદ કરું ત્યારે મને થાય કે આજે આપણે આમાં મોટા ચલાવતા, વોટ્સએપ જોતા, આ જોતા, તે જોતા, અને આવી વાતો વોટ્સએપમાં કેમ નથી આવતી? આવી વાતો આ બધા ઇન્સ્ટા અને ફેસબુક અને સ્ટોરી ને શું બધું રીલ્સ ને આ બધામાં કેમ નથી આવતી આવી સુંદર વાતો? એટલે મારે તો તમારી સાથે આટલી જ મારી પોતાની અંતર વાતો કરવી હતી કે અમારા પારુલબેન શાહ આટલું સરસ કામ કરી રહ્યા છે. એમાં જ્ઞાન વૃદ્ધિ કરતા વધારે ભક્તિની વૃદ્ધિ છે. અને આ આપણો વારસો છે, આ આપણા સંસ્કાર છે, આ આપણા આદર્શ છે, આ જ આપણા મૂલ્યો છે. અને એને છોડી દઈએ તો આપણે કોણ છીએ? એટલે મારી તો ભગવતીને એટલી જ વિનમ્ર વિનંતી છે, નિવેદન છે, પ્રાર્થના છે કે ભગવતી તમે આશીર્વાદ આપતા રહો, અમારી ભૂલો માફ કરો. અમે અણજાણ છીએ, અમે અભૂત છીએ, ક્ષમા. મારા દાદાજી એટલે શ્રી મંગલદાસ પકવાસા, સુરત. મારા પિતાજી એટલે શ્રી અરવિંદ પકવાસા. અને મારી માં, મારી બા એટલે પુષ્પા શેઠ, રાણકપુર લીમડીની. અને પછી પરણીને આવ્યા એટલે પૂર્ણિમા પકવાસા. અને ડાંગમાં, સાપુતારામાં એમણે આદિવાસી કન્યાઓ માટે છાત્રાલય ગુરુકુળ શરૂ કર્યું, પ્રથમભરા 1974. અને તે વખતે ડાંગના દીદી બધા એમને કહેતા. અને અટલ બિહારી વાજપેયીજી, અડવાણીજી, જગમોહનજી, અમારા પેલા હતા આપણે જોર્જ ફર્નાન્ડિસ, એ બધાને ત્યાં લીધી હતી. અને પછી તો પ્રેસિડેન્ટ એપીજે અબ્દુલ કલામને મેં કાગળ લખ્યો કે તમે સુરત જાઓ છો એમ સાંભળ્યું, મારી બા પાસે જઈ આવો ને. એ તો ગયા, હેલિકોપ્ટર લઈને ગયા ને 3 કલાક રહ્યા ને એમની વર્ષગાંઠ હતી એટલે બા એમને રવાના શીરા નો કેક ખવડાવ્યો. એટલે આ બધી વાતો જયારે યાદ કરતી હતી ત્યારે મને યાદ આવ્યું કે નવરાત્રિમાં ઘણી વાર હું જતી ને ત્યાં અમારી આદિવાસી કન્યાઓ શું સુંદર ગરબા ગાઈને રાસ કરે ને આ ધમાધમ ચાલે. પણ એમાં ગ્રહ માતાએ આ મને લખાયું, કારણ કે દરરોજ એ લોકો ગાય. દરરોજ જયારે માતાને ભોગ ધરાવવાનો હોય નૈવેદ્ય, અને પછી આપણે બધા જમતા હોઈએ ને પ્રસાદ રૂપે. એટલે આ તમારી સામે મારે રજૂ કરવું છે કે ભાઈ આપણે તો જમીએ પણ માતા, આપણે માને બાને બોલાવા છે, માઈ તું આવો. તો શું છે? અલબેલી મતવાલી મૈયા જલ્દી જમવા આવો ને. સોમવારે શીરો પૂરી, મંગળવારે મોહન થાળ, બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો ને. ગુરુવારે ગુલાબ જાંબુ, શુક્રવારે સૂતર પેણી, શનિવારે ગળી ગળી સુખડી. માતાનું મોઢું બલકે રે, અલબેલી મતવાલી મૈયા જલ્દી જમવા આવો ને. અંબામાં કહે છે કે 6 દિવસ તો કરાવ્યા, તો 7 દિવસે ભૂખી રહો? ના ના, સાંભળો તમે, હજી સાંભળો.
રવિવારે જે જોઈએ તે મન ગમતું તમે માંગી લો. જે જોઈએ શ્રીખંડ, દૂધ પાક, જલેબી, રબડી, જે જોઈએ માં માંગી લો. તારે માટે તો બધું છે. અમને તો તારો પ્રસાદ જોઈએ, તારો અનુગ્રહ જોઈએ, તારો આશીર્વાદ જોઈએ, તારી કૃપા જોઈએ. પણ એ કૃપામાં થોડા ગુલાબજાંબુ હોય વધારે ગમે. એટલે બાની સાથે માની સાથે આપણે આવું તીખડ તો કરીએ જ ને. મને બહુ ગમ્યું આ કે આપણે 7 દિવસ આપણી માને જગદંબા, પરાશક્તિ, પરમેશ્વરી, 14 ભુવનની માં, મહારાણી તારી આ બધા નતમસ્તક છે માં. અલબેલી મતવાલી માતા ગરબે રમવા આવો ને. વાહ સોનલબેન, આજની ખૂબ ખૂબ આપની હું આભારી છું, અમે આભારી છીએ કે માતાના સુંદર સ્વરૂપ અને એની સાથેની મસ્તી આપ આટલી સારી રીતે રજૂ કરી અને અમારા આ ફેસ્ટિવલ યુ હેવ ગિવન ઇટ અ લિફ્ટેડ status to this festival and we all feel highly obliged. Next we go to another one who is a doyen of folk arts, to Mayank Bhai. માનનીય સોનલબેનને સાંભળ્યા ખૂબ જ મજા આવી. અને હવે નેક્સ્ટ આપણે જોરાવરસિંહભાઈ જાદવ, પદ્મશ્રી જોરાવરસિંહભાઈ જાદવનું પ્રવચન સાંભળશું. પણ તે પૂર્વે આવો એમને જાણીએ આપણે. પદ્મશ્રી જોરાવરસિંહભાઈ દાનુભાઈ જાદવ લોક સંસ્કૃતિ, કળા અને સાહિત્યના ક્ષેત્રોમાં એક પ્રતિષ્ઠિત વ્યક્તિત્વ છે. તેઓ ગુજરાત લોકકલા ફાઉન્ડેશનના સંસ્થાપક છે, જેમાં ભારતભરમાંથી 5000 લોક કલાકાર જોડાયેલા છે. તેમની સંસ્થા દ્વારા અનેક આંતરરાષ્ટ્રીય તેમજ રાષ્ટ્રીય કાર્યક્રમો પ્રસ્તુત થયા છે. તેમણે લોકકળા અને લોક સાંસ્કૃતિક વિષયો પર 93 જેટલા મૂલ્યવાન સંશોધનાયુક્ત પુસ્તકો પ્રકાશિત કર્યા છે. જોરાવરસિંહે દેશના છેવાડાના લોક કલાકારોને શોધીને આકાશવાણી અને દૂરદર્શન સુધી પહોંચાડ્યા છે. જોરાવરસિંહભાઈ અમુક લોકકળાના માસિકના સંપાદક પણ રહી ચૂક્યા છે. તેમને લોકકળા એવોર્ડ, ગુજરાત લોકકળા ગૌરવ પુરસ્કાર, રાષ્ટ્રીય કક્ષાના રાસ અને ગરબા સ્પર્ધામાં વિજેતા અને ડૉક્ટર નેલ્સન મંડેલા ગ્લોબલ બ્રિલિયન્સ એવોર્ડ જેવા અગણિત નામાંકિત પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવે છે. તો આવો તેમને માણીએ. અને એમાં હું એક વસ્તુ ઉમેરીશ કે જે અત્યારે શ્રી જોરાવરસિંહભાઈ જાદવ પહેલી વખત, for the first time, the government of India has honored an folk artist, folk scholar as the vice chairman of the Central Sangeet Natak Academy. That's a great honor to all of us, all the folk artists. Great. આજની પ્રસ્તુતિના મુખ્ય મહેમાન સોનલ માનસિંહજી તથા દર્શક મિત્રો. આજે રંગનો ઉત્સવ છે, ઉમંગનો ઉત્સવ છે, આનંદ અને સંસ્કૃતિનો ઉત્સવ છે. આવા ઉત્સવ સાથે મારા જેવા લોકકલાના યાત્રીને જોડાવાનું હોય ને, ત્યારે ભાઈ અમારા અંતરમાં આનંદના રંગ સાચિયા પુરાય, અમારા અંતરમાં આનંદનો અભિન ગુલાલ ઉડે. અરે અમારા અંતરના આનંદ મોરલા એક સામટા ટવકી ઉઠે. એવો રૂડો અવસર વડોદરા ખાતે ડૉક્ટર પારુલ શાહ, અંજલિ મેમોરિયલ કમિટી તથા મયંક દવે સુમધુર ટ્રસ્ટ તરફથી ઇન્ટરનેશનલ વેબિનાર કમ ફેસ્ટિવલ 2023 દ્વારા ઊભો કરાયો છે. એ બંનેને સૌ પ્રથમ અભિનંદન આપું છું. આવા કલાકારો અને કલાપ્રેમીઓ દ્વારા ગુજરાતનું કલા જગત રળિયાત છે. મિત્રો, આજે મારે ગુજરાતને ગૌરવ અપાવનાર પારંપરિક રાસ અને ગરબાનું વિહંગાવલોકન કરવાનો ઉપક્રમ છે. રાસ એ લોકનૃત્યનો એક પ્રકાર છે. લોકનૃત્યો એ આપણી સંસ્કૃતિનું મહત્વનું અંગ છે.
વર્ષો પૂર્વે નદી કિનારે જ્યારે સંસ્કૃતિનું પારણું બંધાયું હશે ને ત્યારે લોકનૃત્યનો જન્મ થયો હશે એમ કહી શકાય. આદિ માનવના અંતરમાં આનંદની લાગણીઓ કોળી ઉઠતી ત્યારે એ હરખઘેલો બનીને નાચવા કે ગાવા માંડતો. આમ ધરતી સાથે અંતરની પ્રીત બાંધીને બેઠેલા માનવીના આનંદની અભિવ્યક્તિ અને ઉર્મિના આવિર્ભાવમાંથી જન્મ્યા છે આપણા ભાતીગળ લોકનૃત્યો. સૌરાષ્ટ્રના લોકનૃત્યના પ્રકારોમાં સૌથી વધુ ધ્યાન ખેંચતો જો કોઈ પ્રકાર હોય તો દાંડિયા રાસનો છે. શરદ પૂનમ, નવરાત્રિ, જળજીલની 11, સાતમ આઠમનું પરબ, ગુરુજીની પધરામણી પ્રસંગે, ફુલિકા કે સામૈયા વખતે ગામના જુવાનિયાઓ હાથમાં રંગીન ઘૂમતાવાળા લાકડાના કે પિત્તળના દાંડિયા લઈને હિંચ, કેરવો વગેરે તાલમાં રાસે રમે છે. નરગા, પાવા, ઝાંઝ, શરણાઈ અને ઢોલના તાલે રાસની રમઝટ બોલાવે છે. દાંડિયા રાસમાં દોઢિયા, પંચિયા, બારિયા, ભેટિયા, નમન, મંડળ વગેરે લેવાય છે. રાસે રમતા રમતા ગીતને અનુરૂપ સ્વસ્તિક, ત્રિશૂળ, રજા જેવા માતાજીના પ્રતીકો રચાતા જાય. કાન ગોપીનું વલોણું હોય કે કાન ગોપીનું ગીત હોય તો બંસી વગાડતા શ્રી કૃષ્ણ કે વલોણા જેવા આકાર પ્રકારો પણ રાસમાં રચાતા જાય. દાંડિયા રાસ મોટે ભાગે તો પુરુષ પ્રધાન નૃત્ય છે, પણ હવે તો સ્ત્રીઓમાં પણ પ્રચલિત થવા લાગ્યા છે. મિશ્ર રાસ પણ આજે ખૂબ જાણીતા છે. મિત્રો, જન્માષ્ટમી અને તરણેતરના મેળા જેવા પ્રસંગોમાં ભરવાડ સ્ત્રી પુરુષો ઘોડા રાસે રમે છે. તેમાં દાંડિયા નથી હોતા, પણ ઢોલ અને શરણાઈ સાથે પગના ઠેકા અને હાથના હિલોળ સાથે આ રાસ રમવામાં આવે છે. તરણેતરના મેળાના ઘોડા રાસમાં જોનારા વિવિધ જાતિના લોકો પણ જોડાતા જાય છે. તે રાસની રંગત જામે છે. આ રાસ ક્યારેક ગીત સાથે અને ક્યારેક ઢોલ, શરણાઈ અને જાન સાથે રમાય છે. રાસમાં વિવિધ જાતિઓની વ્યવસાયલક્ષી લાક્ષણિકતાઓ અને સ્વભાવની વિવિધતાઓ ઉમેરાવાને કારણે રાસમાં ઘણું બધું વૈવિધ્ય પણ ઉમેરાયું છે. ગોપ ગુંથન અર્થાત સોળંગા રાસ એ સૌરાષ્ટ્રના કોળી, કણબી, સતવારા વગેરે જાતિના લોકોનું જાણીતું નૃત્ય છે. આ નૃત્ય એક પ્રકારનો મનોહર રાસ છે. એમાં રંગબેરંગી દોરીઓનો ગુચ્છ અદ્ધર બાંધેલી કડીમાંથી પસાર કરી તેનો એક છેડો રમનારા રાસધારીઓના હાથમાં અપાય છે. ખેલૈયાના આ એક હાથમાં દાંડીઓ અને બીજા હાથમાં દોરી હોય છે. પ્રારંભમાં ગરબી ગાઈને પછી રાસની રમઝટ બોલે છે. રાસે રમનારા ફરતા જાય એમ એમ રંગીન દોરી ગૂંથાતી જાય એમ ગૂંથણી પૂરી થયા પછી રમનારા અવળા ચલણ લઈને રાસની રમઝટ સાથે દોરીની ગૂંથણી ઉકેલી નાખી. આ રાસમાં કોળી જુવાનડાઓની છટા, તરલતા અને વીજળી વેગ આપણું મન હરી લે છે. ચામખવાલીની આંબાવાડી કલાવૃંદની સથવારા બહેનો આજે તો સ્ટેજ ઉપર રંગબેરંગી સાડીઓ બાંધીને સોળંગા રાસ રમે છે. આ રાસ વિવિધ હરીફાઈઓમાં હવે તો જોવા મળે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં નળ સરોવરના કાંઠે આવેલા રાણાગઢ, નાની કઠેચી ઇત્યાદિ ગામોમાં પઢારોની વસ્તી આજે પણ જોવા મળે છે. આ પઢારો રંગબેરંગી ભાતીગળ વેશભૂષામાં માથે મેલકાયા અને પટકા બાંધીને દાંડિયા રાસ તો રમે જ છે, પણ પઢારોના મંજીરા રાસ ખૂબ જ જાણીતા છે. આ પઢાર મંડળીઓ 1953થી દિલ્હીમાં પરેડ વખતે અથવા તો 26 જાન્યુઆરી વખતે આ રાસ દિલ્હીમાં અનેક વાર રજૂ કરી આવી છે. આ રાસમાં એકતારો, ડોકડ, તબલા, ઝાંઝ વગેરે વાદ્યોની સાથે ગણપતિના ભજનથી મંજીરા રાસ આરંભાય છે. રાસ રમતા રમતા તેઓ જમીન માથે બેસીને વહાણ હંકારતા હોય તેવા અભિનય સાથે મંજીરા વાદન કરે છે. રમતા રમતા એકબીજાની કેળે પગના આંકડા ભીડીને મંજીરા વાદન કરે છે અને ચતુર્ભુજ ભગવાનનું દ્રશ્ય ઊભું કરે છે. અને ઊંધા માથે થઈને બે પગે તાલબદ્ધ રીતે મંજીરા નૃત્યમાં વિવિધ કરામતો પણ દર્શાવે છે.
પડારો મૂળ તો સાગર સંસ્કૃતિના વારસદારો ગણાય છે. એમના મંજીરા રાસમાં સાગર સંસ્કૃતિના સંસ્કારો તેમના મંજીરા રાસમાં ઉતરી આવેલા જોઈ શકાય છે. સૌરાષ્ટ્રના બેર લોકોના દાંડિયા રાસ આપણું ખાસ ધ્યાન ખેંચે છે. દાંડિયા રાસ શરૂ કરતા પહેલા એકબીજાના કપડા ઉપર ગુલાલ છાંટી દાંડિયાની રમઝટ બોલાવતા ધરણી ધ્રુજાવે છે. ત્યારે એમના બાહુબળ અને લડાયક ખમીરના દર્શન થાય છે. મેર લોકોના દાંડિયા સાદા નહીં પણ જાડા પરોણાના હોય છે. તેમનો દાંડિયા રાસ ઢોલ અને શરણાઈના તાલે તાલે અને ક્યારેક ગીતોની રમઝટ સાથે પણ રમાય છે. મેરના દાંડિયા એટલા જોરથી વિંજાતા હોય છે કે નબળા પાતળા માનવીના દાંડિયા સાથે મેર જુવાનિયાનો દાંડિયો વિંજાય ને તો એનો દાંડિયો ઉડીને દૂર પડે, 50-100 ફૂટ દૂર ઉડીને પડે. મેરના દાંડિયા વીંજવાની છટા તલવારના ઝાટકાની કલામય છટા જેવી જ હોય છે. દાંડિયા રાસમાં લેવાતી ફોદડી અને બેઠક એ બેર લોકોના દાંડિયા રાસનું આગવું આકર્ષણ છે. વાર તહેવારે અને હોળી કે જન્માષ્ટમી જેવા વાર પરબે આ રાસ રમાય છે. મેર રાસ હવે તો દિલ્હી અને ઇંગ્લેન્ડ જેવા દેશો સુધી પણ પહોંચ્યો છે. મેરનો મણિયારો રાસ પણ એટલો જ જાણીતો છે. પોરબંદર પંથકના મેર લોકોની મંડળીઓ દાંડિયા રાસની સાથે સાથે તલવાર રાસ માટે પણ એટલી જ જાણીતી છે. મેર જુવાનિયાઓ તેમની સુરવાળ, કેડિયા, માથાની પાઘડી અને કેડ બંધાણાની વેશભૂષાને યથાવત જાળવી રાખી છે. મેર લોકોની સાથે સાથે આજે તો લતીપુરના પટેલો, બાંટવા, નાકરા ઇત્યાદિ ગામોના રાજપૂત જુવાનાઓ પણ ઢાલ તરવાના રાસ કરતા રહ્યા છે અને એ રાસ પણ એટલા જ જાણીતા છે. આ રાસ આજે તો ગામડાઓમાંથી નીકળીને નગરોના રંગમંચ, દૂરદર્શન અને વિવિધ હરીફાઈઓ સુધી પહોંચ્યા છે. મિત્રો, ભારત સંસ્કાર અને સંસ્કૃતિનો દેશ છે. ભારતના આગવા ઉત્સવોનો પણ દેશ ગણાય છે. આપણે ત્યાં ઋતુઓ સાથે જોડાયેલા ઉત્સવોની વણઝાર વેદકાળથી વહેતી આવી છે. મેહુલીઓ મન મૂકીને વરસે, પ્રકૃતિ પૂરબહારમાં ખીલી ઉઠે, શરદ ઋતુની સવારી આવી પહોંચે ત્યાં તો વિશ્વભરનો સૌથી લાંબો ગણાતો નવરાત્રિનો ઉત્સવ આવી પહોંચે છે. આસો સુદ એકમથી ગુજરાતના ગામડા, નગરની શેરીઓ, મોહલ્લા, ચૌટા અને ચોક શક્તિ ભક્તિના ગરબાથી ગુંજી ઉઠે છે. 9 દિવસ લગી આ જન ઉત્સવ લોકહૈયાને હેલે ચડાવે છે. સંસ્કૃતિના અનેક પડાવ પાર કરીને આવેલા ગરબાનો આગવો મિજાજ છે, ગરબાનો આગવો ઇતિહાસ છે. કહેવાય છે કે આર્યોના આગમન પૂર્વે ગરબો દ્રવિડ સંસ્કૃતિની શક્તિ પૂજા સાથે જોડાયેલો હતો. ગરબો એ ગુજરાતના અતિ પ્રાચીન લોકપ્રિય નૃત્યનો એક પ્રકાર છે. ગરબો શક્તિ પૂજાની સાથે સવિશેષ રીતે સંકળાયેલો છે. ગરબાની ઉત્પત્તિનું મૂળ આમ તો દેવી પૂજા જ ગણાય છે. ગરબો એટલે ઘણા છિદ્રો પાડેલો માટી કે તાંબા પિત્તળનો ઘડો. આ ઘડામાં છિદ્રો પડાવવા એને ગરબો કોરાવવો એમ કહેવાય છે. ગરબો શબ્દની ઉત્પત્તિ ગરબામાં મૂકેલા દીપ ગર્ભદીપમાંથી થઈ છે. ગર્ભદીપમાંથી ગર્ભો, પછી ગરબો થયું. ગર્ભ એટલે ઘડો. ઘડો એ બ્રહ્માંડની કલ્પના છે. એમાં પ્રગટાવેલી દીપકની જ્યોત જીવનના સાતત્યની સતત ઝાંખી કરાવે છે. આમ ગરબો એ આદ્ય શક્તિ જગત માતા તરફના ભક્તિભાવનું રૂપાળું પ્રતીક છે. ગરબામાં માતાજીની સ્તુતિના ગરબા ગવાય છે અને આજે તો ગરબામાં અન્ય લોકગીતો અને રાસડાનો પણ પ્રવેશ થયો છે. જૂના કાળે ગર્ભદીપ ગરબા દ્વારા શક્તિની ઉપાસનાનો હેતુ નારીનો સંતાન પ્રાપ્તિનો હતો, તેમાં ખાસ કરીને પુત્ર પ્રાપ્તિનો. ગરબો પ્રથમ ધર્મવિધિનું માત્ર સ્વરૂપ હતો. એમાંથી એને આનંદ પ્રમોદનું સાધન બનાવીને એને લાસ્ય નૃત્યમાં પરિવર્તન કરવામાં શ્રી કૃષ્ણના પૌત્ર વધુ ઉષાનો ફાળો ઘણો મોટો હતો. બાણાસુરની અસુર પુત્રી ઉષા અનિરુદ્ધ સાથે લગ્ન કરીને દ્વારિકામાં આવી. નૃત્યના અસંખ્ય પ્રકારો તે પોતાની સાથે લાવી. સંગીત રચના કરનાર 7મા નૃત્ય અધ્યાય અનુસાર
પાર્વતીએ પ્રચલિત કરેલી લાસ્ય નૃત્ય પરંપરા બાણાસુરની પુત્રી ઉષા શીખી. ઉષાએ દ્વારકાની ગોપીઓને શીખ્યું. આમ રાસ અને ગરબા સ્વરૂપે એ પ્રતિષ્ઠા પામ્યા. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, ખંભાત બારો, વઢિયાર અને ગોહિલવાડ વિસ્તારોમાં સૂર્યપથની રાંદલ અર્થાત રંદાદેની પૂજાનો ઘણો મોટો ફાળો છે. ઘણી જાતિઓમાં લગ્ન કે શ્રીમંત વગેરે સામાજિક પ્રસંગે રાંદલ તેડવામાં આવે છે. એ વખતે રાંદલના ગરબા ગવાય છે. ઘણી જ્ઞાતિઓમાં લગ્ન, જનોઈ કે શ્રીમંત પ્રસંગે માતાજીના જાગ તેડે છે. એ વખતે બાજોટ ઉપર 4 ખૂણે ખપાટો બાંધી એના ચારે છેડા ભેગા કરી ઉપર ચુંદડી બાંધી કળશ મૂકવામાં આવે છે અને માતાજીનું સ્થાપન એના ઉપર કરવામાં આવે છે. જેના ઘેર ઉત્સવ હોય એ ઘરની સ્ત્રી અને પરિવારજનો માથે જાગ મૂકી વાજતે ગાતે માતાજીના મઢે જાય છે. એ વખતે ગામની સ્ત્રીઓ ચોકમાં ઢોલના તાલે તાલે ગરબા ગાય છે. અમદાવાદમાં વસતી ઠાકોર જ્ઞાતિની સ્ત્રીઓ નવરાત્રિમાં માથે ફૂલ માંડવી લઈને માતાના માડ રમે છે અને ગરબા ગાય છે. આમ આપણા રાસ અને ગરબા ભારતીય સંસ્કૃતિની વિરાસત છે. રાસ નૃત્યને ઐતિહાસિક દ્રષ્ટિએ મહાભારતમાં હલ્લીશક, ક્રીડા કે દંડરાસક તરીકે વર્ણવાયેલું છે. તે જ આ રાસ કે દાંડિયા રાસ. રાસ એ ગોપ સંસ્કૃતિનું આગવું અંગ ગણાય છે. પ્રાચીન કાળમાં દ્વારકાના ગોપ ગોપીઓ સાથે મળીને કૃષ્ણ લીલાનો રાસ રમતા. પાસેથી જુદી જુદી જાતિઓ આ રાસમાં પોતાની વિશેષતાઓ ઉમેરતી ગઈ. મુસ્લિમ કાળમાં રાસના નૃત્ય પ્રકારો સાવ લોપાઈ ગયા, પણ 14મી 15મી સદી પછી નરસિંહ અને મીરાની અસરને કારણે વૈષ્ણવ ધર્મના સંસ્કારે કૃષ્ણના રાસને સજીવ કરવા પ્રેર્યા. ગરબાની ધાર્મિક પરંપરા અવિરતપણે આપણે ત્યાં તો વહેતી જ આવી છે. આ રાસ ગરબા નૃત્યને કારણે આપણી સાંસ્કૃતિક પરંપરાઓ, ઉત્સવો અને સામાજિક રીત રિવાજો જળવાઈ રહ્યા છે. સાંસ્કૃતિક એકતા અખંડ રહી છે. આવો છે રાસ ગરબાનો આગવો ઇતિહાસ. આ પ્રસંગે આ કાર્યક્રમમાં મને નિમંત્રણ આપવામાં આવ્યું. એના માટે પારુલબેન શાહ અને મયંક દવેનો ખૂબ ખૂબ આભારી છું. નમસ્કાર. ખૂબ સુંદર બાપુ, ખૂબ સુંદર. બહુ તમે તો ગરબા અને રાસનું ટોટલ વિહંગાવલોકન કરાવી દીધું અને પ્રેક્ષકોને આવતી નવરાત્રિ માટે સજાગ કરી દીધા. હવે આ વેબિનાર, ઇન્ટરનેશનલ વેબિનાર કમ ફેસ્ટિવલના આયોજક માનનીય પારુલબેનને હું વિનંતી કરીશ કે તેઓ રજૂ કરે. પણ તે પૂર્વે પારુલબેન સતત એમણે એ ભલે શાસ્ત્રીય નૃત્યના એ નિષ્ણાત તરીકે એમણે એમના પૂર્વજીવનના અંદર ખૂબ કામ કર્યું, પણ એટલું ને એટલું જ એમણે ફોકના અંદર, ફોકલોરના અંદર ખૂબ જ કામ કર્યું છે. આ પણ એક ખૂબ આનંદની વાત છે. શાસ્ત્રીય અને ફોકલોર બંનેને મહત્ત્વ આપવું અને બંનેને માન આપવું, એના માટે હું માનનીય પારુલબેનને ધન્યવાદ આપું છું. અને હવે એમને વિનંતી કરીશ કે આ બાબતે એમના વિષય ઉપર, શક્તિનું વર્તુળ, એના ઉપર એ તેમનું પ્રેઝન્ટેશન આપશે. પણ તે પહેલાં એમનો પરિચય મેળવી લઈએ. Professor Dr. Parul Shah is one of rare combinations of performing artist, cross-cultural choreographer, Bharatnatyam guru, dance educator, scholar, researcher, art administrator, and highly motivated human being. She was one of the earliest to be awarded the Senior Fulbright Fellowship in 1992-93 in dance and received the Choreo Mundus Heritage Master Fellowship of the Erasmus Mundus of the European Union 2013. Beginning in 1972 at Delhi Rashtrapati Bhavan,
Dr. Shah's performing career has grown with depth. She is sensitive, truthful, and a lively performer. The active dance career, including classical, folk, contemporary, and creative, of more than 50 years, has taken her to near and far land, performing, teaching, lecturing, collaborating, learning, and sharing in the top institutions with most creative, innovative individuals. Since 1979, Professor Shah is an active member and director of International Folk Art Organization IOVA, a UNESCO body. Namaste. Today is my double responsibility. In case anywhere I make mistakes, please excuse me, because we all function under tremendous tensions and still the show must go on. Due to some previous commitments and non able to reach Miss Arupa Lahiri, the IGNCA regional director, who was to talk about what is choreography, has come to my head, and I shall try slow in a nutshell to tell you what is choreography, because today's and 3 days webinar is on the topic of choreography of Ras and Garba. So let me begin with what is choreography and how it has come to this level for Ras and Garba. As we know, in the traditional field, the traditional arts of India, starting with Natya Shastra and its commentaries later years, and in practice, you see these arts being performed in open spaces in the temples, and I'm talking of classical arts. The similarity was the same for the folk arts. So when you go to choreography comes with the stage presentations are which are made specially. They are not ones that you go to any village, the whole group is there, and go to the choraha of the village, and people are going to sit around and you dance or you present. This takes a different shape. Even if a devadasi is performing in the temple, or it is a kutambalam, the choreography is very kind of uh, yes structure, but yes not structure. There is also consideration of space, there was also consideration of sound, light, everything, but which went very naturally. And now we have the proscenium arch, we have the big theater, and we have the lights, we have the sounds, we have movies which have every movie. I mean, you take it from a Western movie or an Indian movie, nothing is complete without a dance and music sequence. Same thing was for Gujarati movies, that no Gujarati movie of any quality had no dance and music. Every movie had either Ras or Garba or both, adding to the story. So, how these shifts have come? So, let's see what is choreography. The performing arts of India had such an unbroken tradition of continuity that has no parallel perhaps anywhere in the world. It has been a living tradition in the history of the world arts, a tradition that never became obsolete or went into oblivion because of its capability to adapt, change, and evolve. Then we go further, this great art of weaving several patterns of representing various ideas can be identified as the art of choreography. And the word choreography belongs to the terminology used in Western dance,
particularly the classical ballet, gymnastics, and figure skating. The etymological meaning of choreography is derived from the Greek choria, dancing in unison, from chorus meaning group, and choral, circular dance. Graphy literally means writing. Hence, choreography meant dance writing. It was taken to represent art of notating the dance movements planned for a sequence to be performed by a group of artists accompanied by music. This music was also notated and it was by a group of musicians. This is what happened when it is on the stage. This is not when it is on the floor as it was our tradition. And then, what is the most important in this whole perspective of choreography? It is the innate qualification that a good choreographer has to be endowed with is the knowledge of movement, music, costume, lighting, backdrop, all should be thought out when the choreography is planned. Once the topic is decided, music and rhythm are set, we arrive at the actual act of choreography, that is designing the dance, planning and visualizing movements. The art of choreography is built in the technique given in our ancient treatise. It has been tried, tested, and added on, enhanced, and has reached its zenith by adopting many variants as it moved along through the centuries. As we learned from Natya Shastra, in the 6,000 shlokas, it doesn't give you a dance style. It gives you the elements of movement. It gives you the elements of music. It gives you the place, the structure, and design of the theatre. From there, when you start creating, you can assimilate. And there is an example of 108 karanas, which are the assimilation of Anga, Pratyanga, Upanga, Charis, and all the things coming together. It is just an example. The creative artist, the creative guru has grasped, understood, and comes out with a movement which is his or her own. And that's how the gharanas, the banis, have been created in all classical dance styles. So now we go from classical to the folk. If I understand correctly in my knowledge, it is in early 1950s that we started having Ras and Garba competitions on the stage. Now from the streets, from the sheris, from small courtyards, it has climbed to the proscenium stage. How do you handle that? Because the folk dances and classical dances have a very distinct difference that folk dances are spontaneous. It can be done in a jiffy by the group who's doing because they communicate in the same community. When you go on the stage, how do you continue this spontaneity? How do you make it feel that it is not a plastic smile, but it is the natural enjoyment that one does a garba in the courtyard of the Mataji or one does a ras dedicated to Krishna in the Dwarkadish temple. These are the special things that a choreography of the dance. And now let's see what is the main pattern. What is a circle? A geometrical shape which has no end, no beginning, and which creates a sense of continuity and wholeness. When it moves, it is cyclical,
like the day and night. It is the bright half of the moon to the light half of the moon. This is creating seasons, seasons which represents totality and completeness. It also does not have any corners or sides. The Garba or Ras is not four corners, because if it has a corner, and the circle, it represents a symbol of wholeness, unity, harmony, completeness and perfection, totality and divine symmetry and balance. The circle is a universal symbol of connection, unity and harmony. It means it is sacred and divine. It represents the infinite nature of energy and inclusivity of the universe. Our ancient king observed a circular aspect to the cycle of time, specifically in the movements of the seasons. The circle is most spontaneous of all natural shapes, and it best represents the universe, also the Hindu universe, because Hindus see the world as being timeless, cyclical, and infinite. The universe is the medium through which the divine presents itself. It is a window to the divine. It is also a secret symbol of enlightenment and spirituality. Same is the circle, same is the mandala, is the spiritual and ritual symbol most of the world religions and faith represent. The circular design symbolizes the idea that is life is never ending and everything is connected. The mandala also represents spiritual journey within the individual viewers. It is the journey which is within your own self. And why do we dance in circle? As it is, the circle is a symbol of connectivity, and in that we all contribute equally. For your child, our circle dance gives him a chance to see everyone, be part of the community, and be belonging. There is no beginning or end to the circle, just as there are no leaders or followers. We all create our own dance. Being probably the oldest known dance formation, circle dancing is an ancient tradition common to many cultures for marking special occasions, rituals, strengthening community, and encouraging togetherness. Circle dances are choreographed to many different styles of music and rhythms. The circle dance is also called universal ritual and symbol, as it is performed in different cultures and religions around the world. Now we have to, from this is what is the importance and symbol of circle. Then from that circle, the symbol, how did it come to Gujarat, to Ras, to Garba? It's a whole historical connection from the Vedic and Puranic times to, through Mahabharat, Ramayana, everywhere. The circle is considered as the impetus of the divine mother. The mother represents the mother goddess or the mother earth. From Rig Veda, Purana, mother goddess, Markandeya Purana, where you have Ya Devi Sarva Bhuteshu, Matru Rupena Samstita. So it is the Brahminical pantheon which created the mother goddess, from taking it from the tribals who had created this circle of unity. Both got connected at a point, because mother is mother, mother is universal. Creativity is mother, mother is universal. So all the human beings of the world connect through this oneness of the mother. And in time, the mother goddess cult and the Krishna cult got very strong and powerful roots in Gujarat.
through, as we've seen in Gujarat, we have the Harappan and Mohenjo-daro sites, we have the Buddhist sites, we have the Jain culture extensive, and we have also very, very strong Shakti Peeth. Shakti Peeth, where the mother goddess is personified, and we all worship that mother goddess irrespective of any caste, any religion, and economic barriers. So, now connecting the form of circle and the content that it represents. When you do choreography, we, all the dance people, all the theatre people, all the music people, have to keep in mind the content and the form that we are using. So, when it comes to the dance choreography, we have to understand what is the content and what is the form. If you accept that the circle is the form, then on stage the form must be there. Mantra, mandala, and mudra all have to be kept in the choreography along with the spontaneity, along with the music of Garba and Ras, along with the costumes. And the costumes may enhance. If my mother was wearing just a simple sari and dancing, or my father was wearing the dhoti kurta, now the young men and young women, and not so young and not so senior, may be wearing varieties of shapes, colors, sizes in the stage presentations. But how beyond the form and content they may go or they may not go is their sensitivity and sensibility to their own culture. So here I think I should be. It's an extensive subject, but in this webinar we are trying to get also younger people contribute their ideas of choreography, how they have perceived and how they are creating within this framework of choreography, form, and content. So, here is my take further, and maybe we should be able to see one or two dances that we have choreographed, but sometime later. Thank you so much. Namaste. ખૂબ સરસ પારુલબેન. આપણો જે વિષય છે શક્તિનું વર્તુળ, એ વર્તુળ વિશે એટલે કે સર્કલ વિશે ખૂબ જ સુંદરતાથી એમણે સમજાવ્યું આપણને. હું તો એક દેશી પદ્ધતિથી કહું, ઘણા ગરબો 4 જણનો કરો ને 6 જણનો કરો ને 5 જણનો કરો ને એવા વિડીયો પણ મોકલતા હોય છે. પણ હું એક જ વાત કહું કે દેશી પદ્ધતિથી યાદ રાખવું કે ગરબો એટલે ગોળ રમાતો ને બોલતો, એટલે ગોળ તો થવું જ જોઈએ ને ગોળ થવા માટે મિનિમમ 8 જણ જોઈએ. એટલે આપણે કંઈ પણ આધુનિકતાના આંચળા ઓઢીએ પણ આ વસ્તુ તો આપણે મગજમાં રાખવાની જ કે ગરબો કરીએ તો ઓછામાં ઓછા 8 જણ તો આપણે રાખીએ જ. એટલે વર્તુળ સર્કલ થશે તો જ આ આપણો આ આજનો વિષય એ પરિપૂર્ણ થશે. તો ઓવર ટુ Jai Shri. જય શ્રી. Sri Mayank Dave is by profession civil and sound engineer. He is 5 times AICS National Award winner in music and dance, awarded by Government of India, and is national and state judge, perform as an artist, director or choreographer in several national and international level music and dance programs like Vibrant Gujarat, SAAF Games festivals in 7 countries, Afro Asian Games inaugural function in 94 countries, and several government and non-government programs at Dubai, Kenya, Uganda, Tanzania, Mozambique, and in many countries. Mayank Bhai is the former member
Gujarat State Sangeet Natak Academy, and Gujarat Sanskriti Kunj Pratishthan of Government of Gujarat. He is the managing trustee and honorable director of Surmadur, the ICCR MPNL folk dance group, Gandhinagar since 40 years. Over to Mayank Davis. નમસ્કાર. કોરોના કાળ પછી ફરીથી ઇન્ટરનેશનલ વેબિનાર કમ ફેસ્ટિવલ લઈને અમે આપની સમક્ષ આવ્યા છીએ. સૌ વિદ્વાનો અને કલાકારોને અમારા હૃદયથી વંદન અને સ્વાગત છે. મિત્રો, આજે મારો વિષય હિસ્ટોરિકલ ડેવલપમેન્ટ ઓફ રાસા, એટલે કે સમજો કે રાસની કલાયાત્રા, રાસની ઉત્પત્તિથી લઈને આજ સુધીની યાત્રા. પહેલા તો સમજીએ કે રાસ એટલે શું. રાસ એટલે એક ગોપ સંસ્કૃતિનો ક્રીડા પ્રકાર. રાસ એટલે નૃત્યનો હલ્લીસક પ્રકાર. રાસ એટલે દાંડિયાથી જ રમાય. રાસ એટલે કૃષ્ણ ભક્તિ માટે લખાય અને રાસ એટલે એના માટે જ રમાયા. વિવિધ વિદ્વાનોએ અલગ અલગ રીતે આની વાત કરી છે. વિવિધ ઇતિહાસકારોએ અલગ અલગ રીતે વાત કરી છે. કોઈ કહે કે રાસ લાસ્ય પ્રકાર છે, લાસ્યમાંથી લાસ બન્યું ને લાસમાંથી રાસ બન્યું. કોઈ વિદ્વાનો એમ કહે છે કે હલ્લીસકનો પ્રકાર છે. આનો મહાભારતમાં ઉલ્લેખ છે, હરિવંશ પુરાણમાં ઉલ્લેખ છે, ભાસમાં ઉલ્લેખ છે. રાસ વિશે અનેક માન્યતાઓ. રાસ એ લાસ્ય કે હલ્લીસક પ્રકારે છે, પણ એણે કેવા કેવા સ્વરૂપો ધારણ કર્યા, કેવી કેવી યાત્રા કરી, કેવા કેવા એણે નામ ધારણ કર્યા, કેવા કેવા ગીતો એના માટે બદલાયા, એની આખી યાત્રા જોશું ને તો જ આપણને ખબર પડશે. તો રાસ વિશે ચલો શરૂ કરીએ. જુદા જુદા મતો, જુદી જુદી માન્યતાઓ, જુદી જુદી ધારણાઓ. પણ આપણે તો રાસની આખી યાત્રા સમજવી છે. ઘણા ઇતિહાસકારો અને વિદ્વાનોની માન્યતા રાસની ઉત્પત્તિ વિશે જુદી જુદી છે. જેમ કે એક માન્યતા એવી પણ છે કે રાસની ઉત્પત્તિ તો ભગવાન વિષ્ણુ અને શંકરે કરી. એ કેવી રીતે? તો જ્યારે દેવદાનોએ સમુદ્ર મંથન કર્યું અને એમાંથી અમૃત નીકળ્યું, દાનવ એને લઈને ભાગી ગયા. આ જોઈ એને બચાવવા માટે દેવોની વિનંતીથી સ્વયં વિષ્ણુ ભગવાન મોહિની સ્વરૂપ ધારણ કરીને આવ્યા અને એ અમૃત પાછું મેળવ્યું. પણ આ જોઈને ભગવાન શંકર એમના મોહમાં પડ્યા અને એમણે એમની સાથે એક પ્રણય નૃત્ય કર્યું. મિત્રો, અહીંયા આગળ જોવાની વાત એ છે કે નૃત્ય તો પ્રણય જ હોય, મોહમાં પડ્યા હતા એટલે. પણ જોવાની વાત એ છે કે દ્વંદ્વ નૃત્ય થયું. તમને થશે દ્વંદ્વ નૃત્ય અને રાસ કેવી રીતે? રાસ એ દ્વંદ્વ નૃત્ય જ છે, કારણ કે મૂળ તો બે જણા કાન્ય ગોપી સામસામે રાસ લેતા હતા, એ દ્વંદ્વ જ થયું ને. એટલે કદાચ અહીંયા રાસ શબ્દ અપાયો હશે. હવે પાછું વળી આવ્યું કે લાસ્ય કે હલ્લીસક. હવે આને લાસ્ય પણ કહેવાય અને હલ્લીસક પણ કહેવાય. કેમ? મારા મતે કેમ એટલું જ કે મોહિની સ્વરૂપે લાવણ્યમય નૃત્ય કર્યું એટલે લાસ્યમાં આવે. અને ભગવાન શંકર કે જે તાંડવ નૃત્યના રચયિતા, તાંડવ નૃત્ય કરનારા, તેમણે જોમ જુસ્સા અને તરળતા સભરા નૃત્ય કર્યું એટલે એને હલ્લીસકમાં મુકાય. એટલે દ્વંદ્વ નૃત્ય, લાસ્ય, હલ્લીસક વગેરે વગેરે જાતના નૃત્યના નામ અહીં આપી શકાય. આવો એક બીજી માન્યતા જોઈએ જે અતિ પ્રચલિત છે. 5000 વર્ષ પૂર્વે ભગવાન કૃષ્ણએ વૃંદાવનમાં રાસ રચ્યો. કાન ગોપી વચ્ચે રાસ રમાયો. અહીંયા બે વાત આપણે જોઈએ. કાન ગોપી વચ્ચે રાસ રમાયો તો કાન ગોપી વચ્ચે એટલે દ્વંદ્વ પ્રકારે નૃત્ય થયું, પણ સમૂહમાં થયું. રાસનું સ્વરૂપ બદલાયું.
કાનને ગોપી રાસ લેતા હતા, પણ સમૂહમાં થયું, એટલે કે દ્વંદ અને સમૂહ એમ અહીંયા પ્રકાર બદલાયો. બીજું કૃષ્ણ ભક્તિ થઈ, એટલે કૃષ્ણના ગીતો, કૃષ્ણ ભક્તિના ગીતો, એટલે ગીતોનું સ્વરૂપ બદલાયું. ત્રીજું અહીંયા આગળ રાસ લીલા એવું નામ અપાયું. આ તમને થશે કે રાસ લીલા નામ કેમ? તો ભગવાન કૃષ્ણ સાથે ગોપી રમતા હતા, પણ અનેક ગોપીઓ હતી. હવે કોઈ પણ ગોપીને ઓછું ના આવે, એટલે કૃષ્ણ દરેકના સાથે કૃષ્ણના વિવિધ સ્વરૂપો લઈને રાસ રમતા. એટલે દરેક ગોપી દીઠ એક એક કૃષ્ણ રાસ રમતા. આ એમની લીલા હતી. એને એટલે જ કદાચ રાસલીલા શબ્દ અહીંથી ઉત્પન્ન થયો હશે. રાસલીલા એટલે જ કહેવાતું હશે. એટલે એક વાત નક્કી થઈ ગઈ કે કૃષ્ણ એટલે કે યાદવ કુળ સાથે સંબંધ, ગોપ સંસ્કૃતિ સાથે સંબંધ. હવે કાન ગોપી વચ્ચે લમાયો, એટલે કે લાવણ્ય સ્વરૂપ, એટલે લાસ્ય નૃત્યમાં મૂકી શકાય. અહીંયા દાંડિયાથી રમ્યા, એટલે હલ્લી શકના દંડ રાસકમાં પણ આવે. એટલે ફરી પાછું એક જુદું સ્વરૂપ. વળી કાનને ગોપી વીંટાઈને નૃત્ય કરતા હતા, એટલે લતા રાસકમાં પણ આવે. હવે રાસની યાત્રા આગળ વધી. વૃંદાવનથી લઈને દ્વારકા સુધીની. કૃષ્ણ જ્યારે દ્વારકા આવ્યા ત્યારે તેમની સાથે તેમના નાના ભાઈ બળદેવ એટલે કે બલરામ હતા. બલરામે આ રાસ તેના ગોપાલકોને, ગોપ સંસ્કૃતિ જ્યાં છે તેમની વચ્ચે રહીને આ રાસ કર્યો, તેમને શીખવ્યો. એટલે અહીંયા હલ્લીસકનું સ્વરૂપ આવ્યું. કેમ? કારણ કે બલરામ હળધારી હતા, એટલે જ કદાચ હલ્લીસક સ્વરૂપ અહીંથી અસ્તિત્વમાં આવ્યું હોય તેવું લાગે. અને એટલે જ કદાચ હલ્લીસક નામ અપાયું હોય, અને એટલે જ કદાચ હલ્લીસકનો પ્રકાર કહેવાયો હોય. હવે રાસે અહીંયા આગળ સ્વરૂપ બદલ્યું. થોડો જોમ જુસ્સો અને તરલતા સાથેનો રાસ થયો. ભરવાડો, ગોવાળો વગેરેમાં સૌરાષ્ટ્રમાં આ રાસ અસ્તિત્વમાં આવ્યો. ધીરે ધીરે તે ગુજરાતમાં ગયો, યાત્રા આગળ વધી. ગુજરાતમાંથી વેપારીઓ સમગ્ર ભારતમાં પોતાનો વેપાર ધંધાર્થે ગયા, ત્યારે તેમના સમૂહો દ્વારા જે તે રાજ્યમાં રાસ ગરબા થયા પોતાની સંસ્કૃતિ રૂપે. એટલે રાસે ફરી ગતિ કરી, ફરી યાત્રા કરી, અને ગુજરાતમાંથી કે વૃંદાવનમાંથી રાસ ફરતો ફરતો આખા ભારતમાં ગયો. હજી સુધી રાસ અહીંયા એક વારે તહેવારે રમાતું નૃત્ય તરીકે અસ્તિત્વમાં આવ્યો, પણ સમગ્ર ભારતમાં. હવે સમગ્ર ભારતમાં જુદા જુદા રાજ્યોમાં ગયો, એટલે જુદા જુદા રાજ્યોની ભાષા જુદી, એટલે એના નામ પણ જુદા જુદા થયા. દાખલા તરીકે મણિપુરમાં રાખાલ રાસ, ઉત્કલ રાસ, ગોપી ગોપાલ રાસ, પશ્ચિમ બંગાળમાં કાઠી, તો ગઢવાલમાં ચોફુલો, તો દક્ષિણ ભારતમાં કોલાટમ, અરે ઉત્તર પ્રદેશમાં ચોફુલા, અરે રાજસ્થાનમાં ગેર. આમ રાસ દેશવ્યાપી તો થયો, પણ જુદા જુદા નામધારી પણ થયો. રાસની યાત્રા ધીરે ધીરે સુંદર રીતે આગળ વધતી હતી. તેના રૂપો બદલાતા હતા, તેના ગીતો બદલાતા હતા, તેના સ્વરૂપો બદલાતા હતા. પણ હવે રાસમાં એક વિક્ષેપ પડ્યો. મુસ્લિમ કાળમાં રાસ ખોવાયો, પણ પાછું 14મી અને 15મી સદીમાં નરસિંહ અને મીરાની અપાર કૃષ્ણ ભક્તિથી રાસ ફરી અસ્તિત્વમાં આવ્યો. સાથે સાથે વૈષ્ણવ સંપ્રદાયના સંસ્કાર પણ ખૂબ કામ કરી ગયા, અને રાસ ફરી અસ્તિત્વમાં આવ્યો. રાસ અહીંયા સુધી, એટલે કે છેક દયારામ સુધી પ્રાચીન સ્વરૂપે રહ્યો અને ભક્તિ સ્વરૂપે રહ્યો. હવે રાસની યાત્રા આગળ વધારી. કવિ બોટાદકર અને નાનાલાલે રાસના સંગીતમાં નવીન ક્લેવર ઉમેરીને
એટલે કે પરિવર્તનો કરીને રાસને એક સુંદર નવું સ્વરૂપ આપ્યું, એટલે કે અર્વાચીન સ્વરૂપ. એ રાસ નવ પલ્લવિત અહીંયા થાય છે. રાસનું નવ સ્વરૂપ કવિ બોટાદકર, કવિ નાનાલાલ વગેરે જેવા અનેક કવિઓએ એને એક નવું સ્વરૂપ આપીને રાસને ફરી નવ પલ્લવિત કર્યો, એવું કહેવું અસ્થાને નથી. હવે ધીરે ધીરે રાસે ભવાઈ અને નાટકમાં પણ પદાર્પણ કર્યું, એટલે કે એનું મનોરંજન સ્વરૂપ અહીંયા આવ્યું. હવે રાસ અસલ સ્વરૂપમાં આવ્યો, એટલે કે અસલ જોમ, જુસ્સો અને તરલતા, વૈવિધ્યતા સાથેનો રાસ અસ્તિત્વમાં આવ્યો. તો આઝાદીની ચળવળમાં ચારે બાજુ સમરાંગણો રચાતા હતા, ત્યારે રાષ્ટ્રીય કવિ, રાષ્ટ્રીય શાયર મેઘાણીજીએ અને એમના જેવા અનેક કવિઓએ દેશ દાજના રાસ અને રાસડા રચ્યા. તેના બે પ્રકારે ઉપયોગ થયા. એક તો સમરાંગણમાં જોમ અને જુસ્સો લાવવા, દાખલા તરીકે ના છડિયા હથિયાર, લાલા બેલી ના છડિયા હથિયાર, એમાં યુદ્ધમાં જોમ અને જુસ્સો આપવા માટે એનો પ્રયોગ થયો. તો બીજો પ્રયોગ એ પણ બહુ અદ્ભુત થયો. યુદ્ધ વખતે જ્યારે યુદ્ધ વિરામ થતો ત્યારે યુદ્ધાભ્યાસ માટે, એટલે કે એ ભૂલી ન જવાય એના માટે, યુદ્ધની રણનીતિઓ ઘડવા માટે કે આઝાદી માટેની ચળવળોના આગળના પ્લાન કરવા માટે રાસનો ઉપયોગ થયો. હવે કેવી રીતે થયો? તો પરિસ્થિતિ એ હતી કે આ આઝાદીની ચળવળ વખતે અંગ્રેજોએ 4 વ્યક્તિથી વધારે ભેગા થવા ઉપર પ્રતિબંધ મૂક્યો, એટલે કે 144ની કલમ મૂકી. હવે આના કારણે બધા ભેગા થઈ શકતા નહોતા. ભેગા નહોતા થઈ શકતા તો કંઈ પણ જાતની કોઈ ચળવળની વાત નથી થતી, કોઈ નવી ક્રાંતિની વાતો નથી થઈ શકતી. તો આના માટે આપણા યોદ્ધાઓએ એક નવો પ્રયોગ કર્યો, જે પ્રયોગમાં તેઓ જાણતા હતા કે અંગ્રેજો ક્યારે હિન્દુસ્તાનના કોઈ પણ વાર તહેવાર કે વ્યવહારમાં બાધા ડાલતા નહોતા. એટલે એમણે જુદા જુદા પ્રસંગો ઊભા કરીને રાસ રમવા માટેનું કાર્ય શરૂ કર્યું. રાસ રમતા હતા, પણ એના અંદર એમણે યુદ્ધાભ્યાસ ચાલુ રાખવાનો હતો. એટલે મોટે ભાગે એની એક્શનો અને એનાથી રાસ રમતા હતા, અને પછી આરામના સમયે આ યુદ્ધ નીતિઓ ઘડતા હતા. હવે અહીંયા એક રાસે નવું સ્વરૂપ ધારણ કર્યું, શૌર્ય રાસ. શૌર્ય રાસ એટલે કે આજનો આપણો મણિયારો અને ઢાલ તલવાર રાસ. મણિયારો રાસ એ મણિયારો તાલ પણ કહેવાય છે, મણિયારો ગીતનો પણ પ્રકાર કહેવાય છે, અને મણિયારો રાસ જે યુદ્ધાભ્યાસ દરમિયાન ઉત્પન્ન થયેલ રાસ છે. હવે આ રાસનું સ્વરૂપ આજે પણ આપણે જોઈએ તો બહુ વિલંબિત સ્વરૂપ છે, અને એટલે પણ એનો તાળો એમ મળે છે કે યુદ્ધ વખત ઉત્પન્ન થયેલું હશે. આ રાસને અત્યારે જોતા એ પણ દેખાય છે કે રાસના અંદર મોટાભાગની એક્શનો યુદ્ધભૂમિ જેવી છે, એટલે કે તલવાર મારતા હોય, ઢાલથી બચાવ કરતા હોય, એકબીજાની સામસામે તલવારો ટકરાવતા હોય, આ બધી જે એક્શનો છે એનાથી લાગે છે કે આ યુદ્ધભૂમિમાંથી જ ઉત્પન્ન થયેલો રાસ છે. આનો મોટાભાગનો લાભ કોણે લીધો? તો મેર, આહિર, રાજપૂત જેવી પ્રથમ હરોળમાં રહેતા લડાયક અને ખમીરવંતી જાતિના જે લોકો છે કે જે યુદ્ધભૂમિમાં સદાય અગ્રેસર હતા અને શૂરવીરતાસભર એમનું યોગદાન હતું આઝાદીની ચળવળમાં, તો એ લોકોએ આ રાસનો આ રીતે પ્રયોગ કરીને દેશદાજનું કામ કર્યું અને ક્રાંતિવીરોને પોતાનાથી થતો સપોર્ટ કર્યો. અને રાધાકૃષ્ણનો પ્રણય સ્વરૂપનો રાસ
યુદ્ધના મેદાન સુધી પહોંચ્યો. એટલે કે રાસે પોતાની યાત્રા દરમિયાન ભક્તિમય સ્વરૂપમાંથી, પ્રણય સ્વરૂપમાંથી સંગીતના સહારે નવપલ્લવિત થઈ ભવાઈને નાટકમાં જઈ અને પછી દેશદાસથી રંગાઈ સમરાંગણમાં આવ્યો. રાસે આટલી યાત્રા કરી. હવે રાસની એક નવી યાત્રા. અત્યાર સુધીના રાસ ધરા ઉપર રમાયા, એટલે કે જમીન ઉપર રમાયા. અત્યાર સુધીના રાસ વારે તહેવારે રમાયા, યુદ્ધમાં રમાયા, પ્રણય સ્વરૂપે રમાયા. પણ હવે એનું નવું એક ફ્લેવર હું રજૂ કરું છું. 1960માં ગુજરાત મહારાષ્ટ્ર જ્યારે જુદા પડ્યા ત્યારે શિક્ષણ વિભાગ હેઠળ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ જેવો એક વિભાગ શરૂ થયો, જેઓ રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કાર્યવાહી કરતા. એમણે શરૂમાં ગ્રીષ્મોત્સવ અને શિશિરોત્સવ શરૂ કર્યા. એમાં દિવસ દરમિયાન રમતગમત રમાતી અને રાત્રે બધાના આનંદ રૂપે, મનોરંજન સ્વરૂપે રાસ ગરબા થતા. અહીં રાસે રંગમંચ ઉપર પદાર્પણ કર્યું હોય તેવું મને લાગે છે. ધીરે ધીરે 1968-69માં યુવક મહોત્સવની શરૂઆત થઈ. તેમાં વિવિધ સ્પર્ધાઓમાં લોકનૃત્યની સ્પર્ધા થતી, પણ રાસ ગરબા તેમાં આવરી લેવામાં આવ્યા ન હતા. કારણ કે નવરાત્રિ ગરબાની રાસ ગરબા સ્પર્ધા એ રાજ્ય કક્ષા સુધીની થતી જ હતી અને એમાં રાસ અને ગરબાના કલાકારો ભાગ લેતા હતા અને સ્પર્ધા થતી હતી. હવે રાસ રંગમંચ ઉપર સ્પર્ધાત્મક રૂપે આવ્યો. એટલે કે રાસની સ્પર્ધાઓ જિલ્લા કક્ષાએથી રાજ્ય કક્ષા સુધી શરૂ કરવામાં આવી. 1994-95માં રાષ્ટ્રીય યુવા ઉત્સવની શરૂઆત થઈ. હવે અહીંયા એક મોટો પ્રશ્ન ઊભો થયો કે જે રાજ્ય કક્ષાએ જીતતી 23 કૃતિઓ રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લેવા જતી, જેમાં લોકનૃત્યનો પણ સમાવેશ કરવામાં આવ્યો. હવે પ્રશ્ન એ થયો કે લોકનૃત્યમાં રાસ ગરબાની કૃતિ ન હતી તો એ રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચે કેવી રીતે? આ અંગે ઘણા બધાએ પ્રયાસો કર્યા. મેં પણ મારી રીતે ઘણા પ્રયાસો કર્યા. કારણ કે હું છેલ્લા 40 વર્ષથી રાજ્ય કક્ષાએ લોકનૃત્ય અને રાસ ગરબાના નિર્ણાયક તરીકે કામ કરતો આવ્યો છું. રાષ્ટ્રીય કક્ષાએ પણ 14-15 વર્ષથી કામ કરું છું. તો મને આ પ્રશ્ન થયો કે આપણો રાસ, આપણો ગરબો કેમ રાજ્ય કક્ષાથી રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચે નહીં? એ વખતે મીના સાહેબ હતા અને એમણે આ વાત સ્વીકારી લીધી અને પરિણામ સ્વરૂપ રાસ અને ગરબા એ લોકનૃત્યમાં સામેલ થયા અને લોકનૃત્યમાં સામેલ થવાથી રાસ અને ગરબા છેક રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચ્યા. આમ રાસની યાત્રા રાજ્યથી રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચી સ્પર્ધાત્મક રૂપે. હવે રાષ્ટ્રીય કક્ષા સુધી તો પહોંચી, સ્પર્ધા સ્વરૂપે પહોંચી. પછી તો કલા મહાકુંભ થયા, એમાં પણ રાસ ગરબાની અને લોકનૃત્યની અલગ અલગ સ્પર્ધાઓ થઈ અને એમ રાસ સ્પર્ધાત્મક રૂપે આગળ વધવા લાગ્યો. રાષ્ટ્રીય ફલક સુધી પહોંચ્યો. પણ તે પહેલા રાસે આંતરરાષ્ટ્રીય કક્ષાની યાત્રા તો પૂરી કરી લીધી હતી, પણ સ્પર્ધાત્મક રૂપે નહીં. 1982માં દિલ્હી ખાતે એશિયાડ થયો, જેના ઉદ્ઘાટન સમારોહમાં આપણા ગુજરાતના 100 જેટલા કલાકારોએ સુંદર રાસની પ્રસ્તુતિ કરી. 1995માં ચેન્નાઈ ખાતે આયોજિત 7 દેશો વચ્ચેની સાપ ગેમ્સ થઈ, જેમાં ફરીથી ગુજરાતે પોતાની 2 કૃતિઓ રજૂ કરી. ઉદ્ઘાટન સમારોહમાં 100 ઉપરાંત કલાકારોથી દાંડિયા રાસ, તો ક્લોઝિંગ સેરેમનીમાં, પૂર્ણાહુતિ સમારોહમાં ટિપ્પણી રજૂ કરવામાં આવી. ત્યારબાદ 2003માં હૈદરાબાદ ખાતે ફર્સ્ટ આફ્રો એશિયન ગેમ્સ ફેસ્ટિવલ થયો, જેના ઉદ્ઘાટન સમારંભમાં ભારતના 4 રાજ્યોને નિમંત્રણ મળ્યું: ગુજરાત, પંજાબ, આસામ અને આંધ્રપ્રદેશ. જેમાં ગુજરાતના રાસનું નેતૃત્વ કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું અને હૈદરાબાદ ખાતે
સતત 1 મહિનો સ્ટેડિયમ કોરિયોગ્રાફીમાં અને મોટા ગજાના આયોજનનો ખૂબ જ ઉચ્ચ કક્ષાનો અનુભવ પ્રાપ્ત થયો. મિત્રો, આ બધા અનુભવો છે ને, એની જ એક મજા છે. મારા જિંદગીના 50 વર્ષની સાંસ્કૃતિક યાત્રામાં વાંચેલ પુસ્તકો, શાસ્ત્રોનું અધ્યયન, અનેક વિદ્વાનો સાથે કરેલ ચર્ચાઓ અને મારી અંગત તાર્કિક બુદ્ધિના નિચોડ સ્વરૂપે મેં આજનું આ લેક્ચર આપ્યું. પણ એક વાત કહી દઉં કે આ મારા અંગત અભિપ્રાયો હતા. અસ્તુ. સુંદર મયંકભાઈ અને ખૂબ જ છણાવટ કરેલી પ્રસ્તુતિ. મારો 1976 થી 1983 સુધી પીએચડીનો અભ્યાસ હતો રાસ ડાન્સ ઓફ ગુજરાત. તો એની બધી વસ્તુની તમે મને અત્યારે આટલી યાદ આપી દીધી. ખૂબ આભાર. અને આવી તક અમને વારે વારે મળે એવી ઈચ્છા રાખું છું. Now going to the next speaker of this morning, we have with us Professor Gordon Thompson. Gordon Thompson is a professor emeritus from the Skidmore College. He is an ethnomusicologist, teacher, writer, and musician. He has been teaching for a long number of years, teaching in the USA and especially in music and ethnomusicology area in California State University, Long Beach, Fullerton, and UCLA, Illinois Urbana-Champaign, and University of Windsor. And he lives in Saratoga Springs, New York. But why does an American need to talk about Ras and Garba? Because it was Gordon who came almost, I don't know how many years, to Gujarat, because he was studying on the music, Haveli Sangeet, and music of Gujarat. Along with that, because it is music, he had to have Ras and Garba. He lived in Vadodara for a number of years and months, he and Jane and the children also. So that's where we connected in 1970s extensively. And in 1984-85, when India had the India Festival Aditi in Washington Mall, he invited his mentor colleague Medha Yodh, a very, very well known, not just well known, yes, but well known guru of Bharatanatyam. And we all worked with Medhaben, and today Professor Ketu Khatral and myself and Ashok Bhai Bhatt on the mall dancing Garba and Ras. 15 days. So here is Gordon for you, reliving his knowledge and memories. When Professor Parul Shah asked me to share my experiences of Garba and Ras and to offer my observations, I wondered what I, as an outsider, could offer. As an ethnomusicologist, my work gravitates towards thinking of the performing arts as culture, and I applied that approach to my research in Gujarat. Everything we do is shaped by our cultural background, although not every cultural value is reflected in everything we do. Context determines which values we articulate in our behavior, and that is especially true for music and dance. The power of music and dance in articulating culture lies in the shared experience of performance. When we perform, we celebrate the values that guide our attitudes and behaviors by sharing them with others.
The magic lies in how these arts allow us to articulate ideas that we might otherwise be too humble or too timid to express verbally. When making music and or dancing, we channel both cultures' core beliefs and challenges to the status quo. One of the reasons I chose Gujarat for my doctoral research arose from recordings that my mentor, Professor Nazir Ali Jarazboy, had made in the 1960s of Gujarati musicians and bards, including performances of Garba and Ras. The shortage of literature on Gujarat at the time only stimulated my interest, and when my wife and I arrived in Vadodara late in the summer of 1981, we began learning about Gujarati culture from the people we met. Through my local sponsor, Professor R.C. Mehta, I met artists at the music college, including Parul Ben, but I also encountered local scholars. Srimati Sudhaben Desai's deep knowledge of Gujarati culture had a profound influence on my experience, and our conversations about Bhavai, Akhyan, and other traditions ultimately led to the upcoming Navaratri celebrations. Unfortunately, intercommunal fighting shut down the city, my first real experience of how Gujarat could be complicated. Our landlord was from Godhra, and perhaps looking to give us a better impression of Gujarat, he whisked us off to stay there with his family until Vadodara opened again. I continued learning about Gujarati culture, visiting a haveli, interviewing musician priests, and learning how they performed Drupad in worship. As an outsider, however, I also could not help but notice how hard women worked then, spending hours preparing meals, cleaning, looking after children, and always serving the males before themselves. Having grown up in a family where both parents worked during the day and where my brother's sister and I took turns cleaning and cooking after coming home from school, the labor that filled women's lives in India was daunting. Moreover, tradition seemed determined to impede women who sought careers outside the home. Navaratri, however, offered a glimpse into a ritual that celebrated the power of women and the importance of femininity. Long before the film Barbie brought feminism to pop culture's main stage, the worship of Mataji celebrated how humanity needs women's culture to counter the male chauvinism that pervades the external world. The routine violence and repression that women experience finds retribution in stories that recount the power of Shakti. The symbolism of Garba performance, the embracing circular dance around the uterine pot at its center, proclaimed the importance of women to humanity. Garba, however, also carries a subversive message. When the sun sets and women gather in the courtyard, they occupy a liminal space outside the home that has been dominated by men during the day. As they dance, they renew the tradition of the mother goddesses who form the bedrock of the world's religions. They also declare their defiance of masculine hegemony and, in their whirling, twirling movements, summon the ethereal divine power of womanhood to defy the strictures of a world that seeks to confine them. The symbolism of the circle is powerful. It both focuses on what is at its center and what defines what is included and excluded. Inside the circle, membership is greater than the individual. The divine power and collective memory of Navaratri's past. Singers take turns leading while a drummer on the fringe plays the distinctive hinge pattern associated with Garba. Outside the circle is the profane, the secular, the vulgar.
The repetitive turning, bending, and turning of Garba choreography echoes the tedious daily chores of traditional domestic life. The dancing and singing tame that tedium, turn it into worship, and, in the process, imbue it with sacred power. As the celebrants sing and dance in the dark around the Garba Deepa, a lamp flickers with life and twinkles in the mirrors inset in spinning skirts, reflecting the possibility that the goddess dances among them. Later, the clash of Dundia shatter the reverence as more men join the circle and the focus shifts away from Mataji. But the memory lingers. As you know, across India and around the world, the performance of Garba and Ras is closely identified with Gujarat. Needless to say, Gujaratis take performances very seriously, which reveals much about their culture. I had attended competitions in Vadodara, where young women presented carefully planned choreographies and elaborate costumes that demonstrated how important this choreo-musical genre is to them. Indeed, the very act of taking this simple neighborhood ritual out of its communal context and putting it on stage, where it can be critiqued, also illustrates how art is created in the recontextualization of performance. Context, however, also changes meaning. In my research, I've witnessed Garba in Gujarat, in California, and in New York. But perhaps the most memorable performance happened on a hot summer afternoon in Washington, D.C. I was fortunate to help the Smithsonian Institution when it sponsored the Festival of India in 1985. In collaboration with the Indian government, the Smithsonian created an Indian village on the Mall, the cultural center of the nation's capital. They also brought artisans to this setting, including a potter and a kite maker, but also musicians. My role was to recruit Gujarati Americans to participate in performances under a shamiana on a raised wooden platform. In Southern California, I had collaborated on an article about Garba and Ras performances in America with Mehdi Yod, who taught Bharatanatyam at UCLA. I also recruited Ashok Bhatt, a talented, knowledgeable musician from Chicago, whom I had known for years. Together, we selected the company, and our partner from India, Parul Ben Shah, came to help choreograph and to rehearse the performers. My role was to introduce performances to audiences and to give some background. Now, Washington is often hot and muggy in the summer, almost like the monsoon, but without the promise of daily rain. When it does rain, however, the event can be quite dramatic, especially against the backdrop of the Mall, with the Lincoln Memorial at one end, the Washington Monument in the middle, and the Capitol building at the other end, museums lining both sides. The troupe had been presenting a program that included several daily performances of Garba and Ras for almost 2 weeks, but everyone knew that the festival was coming to an end. In that afternoon, gray clouds began to gather, distant thunder rumbled, and the air went calm. As the senior member, Maida Ben began the performance as always by lighting a lamp at the front of the stage before we sang the arati. The flame suddenly flared up before her, however, singeing her hair and startling us all. When the Garba began, the women began slowly circling under the shamiana as the wind moved among us. Rangatali, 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 re rangama, rangatali. At the edge of the stage, older Gujarati women in white saris had come to the festival,
and began to clap and to sing along with the dancers. Rangatali, rangatali. I retreated to the side of the stage behind Ashokbai and the other musicians, with my back against one of the pillars that held the shamiana, where I picked up a pair of jhanj to add to the accompaniment. The wind rose and filled the shamiana again. Rangatali, rangatali. They sang and danced faster and faster. The shamiana billowed in a wind gust, and I felt the stage lift slightly, and I heard the wood creaking under the stress. Rangatali, rangatali. The lamp flared again. Now, as the program ended, the skies opened and the rain consecrated the event. Lightning streaked across the sky and thunder rumbled at length between the museums that lined the mall. We huddled under a tent reserved for the performers and made nervous, idle chatter. But everyone knew something had just happened. I have been back to the mall several times since then, but it has never felt the same. In the summer, other festivals occupy that space, but none, to my mind, can match the magic of that hot summer day when a dance celebrating Shakti opened the skies and demonstrated that she could carry us away. Thank you. रंगताळी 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 रे रंगमा रंगताळी. Gordon, you brought so many memories to the mind and alive. जबरदस्त. મિસ્ટર ગોર્ડન થોમ્સન ફ્રોમ USA. સાહેબ, અમારો જે પ્રયાસ છે ને, આ સાંભળીને એટલો બધો આનંદ થયો કે અમારો આ જે પ્રયાસ છે એ ગરબા રાસને વિશ્વવ્યાપી કરવા માટેનો છે. અને એટલામાં અમારે જે કંઈ આ ઇન્ટરનેશનલ વેબિનાર કરીએ, રાસ ગરબા લઈને જ કરીએ. અને પારુલબેને તો ખૂબ જ ઉત્તમ કક્ષાનું કામ વર્લ્ડ હેરિટેજમાં ગરબો મુકાય એના માટે યુનેસ્કો દ્વારા જે પ્રયાસ, યુનેસ્કોમાં એમણે પ્રયાસો કર્યા છે, એટલે અમને તો અમારી છાતી તો ગજગજ ફૂલે આવી સુંદર વાત એમના મોઢે સાંભળી. જોકે એ ઇન્ડિયામાં ઘણું રહી ચૂક્યા છે, એટલે એમણે સરસ રીતે એનું વર્ણન પણ કર્યું અને ગાયું, ત્યારે તો ખરેખર ખૂબ જ આનંદ થયો. એ લોટ ઓફ થેન્ક્સ ટુ યુ, મિસ્ટર ગોર્ડન થોમ્સન. And now we go to one very important aspect of choreography of Garba and Ras, that is music. Because without music, you cannot decide on rhythms, on notes, and on the movements. So we have three youngsters talking about music and their own experiences, their own life, and their own further going on developing the music of Ras and Garba. Over to you, Jayashri. Miss Nisha Upadhyay, an alumni of the Maharaja Sayajirao University, a versatile Gujarati singer, is known for her semi-classical ghazals, Indian pop, and filmy songs. She started performing from a young age of 6 years, bagging a state-level award in a competition named Mehfil by ISRO. She has won Best Playback Singing Awards for 3 years in Gujarati films. Started her journey in Garba under the baton of Rishabh Group, Vadodara. Recently received the Best Playback Singer Award for a Marathi film Savita Damodar Paranjape. She has received film awards as Best Playback Singer for Gujarati films like સાસરિયું સવા લાખનું, લાગ્યો કસુમીનો રંગ અને ઘણા બધા સોંગ એમણે ગાયા છે. નમસ્તે, હું નિશા ઉપાધ્યાય કાપડિયા. જય માતાજી.
આજે મને બહુ જ ખુશી છે કે મારે આજે એવા વિષય પર વાત કરવાની છે કે જે મને ખૂબ ગમે છે અને હું બહુ જ જુદી જુદી પ્રકારની નવરાત્રિ માણી ચૂકી છું. નાનપણથી જે માહોલમાં ઉછરી છું અને ગ્રેજ્યુઅલી જે વાતાવરણમાં મોટી થઈ છું એમાં મને દરેક પ્રકારની નવરાત્રિમાં ગવાતા ગરબા કે ફોક કે ફિલ્મ સોંગ્સ એ બધાનો મને ખૂબ લાવો મળ્યો છે. એસ્પેશિયલી મારા ઘરમાં મારી મમ્મી ખૂબ જ સુંદર ફોક સિંગર, રેડિયો અપ્રૂવડ ફોક સિંગર હતી મારી માં, અને એ પાલનપુર ઉત્તર ગુજરાતની અને મારવાડના બોર્ડર પર એનું આ ગામ, એટલે રાજસ્થાન અને ગુજરાતી ફોકનું ખૂબ સુંદર મિશ્રણ મારી મમ્મી ગાતી, એટલે એનાથી હું બહુ જ ઇન્ફ્લુઅન્સ્ડ હતી. એટલે એ ફોક મારા મગજમાં ઓલરેડી નાનપણથી બહુ જ હતું. ભુજમાં હું મોટી થઈ, ભુજ કચ્છ, ત્યાં ફિલ્મી ગીતો ઉપર દાંડિયા રમાય અને એ પણ બહુ જ જુદી પ્રકારની ત્યાં દાંડિયા તમને જોવા મળે કે હાર્મોનિયમ અને નોબત નાલ, જેને આપણે કહીએ ને નગારા દેશી ભાષામાં, એ બે કોમ્બિનેશન ઉપર દાંડિયા રમાય અને એટલું અદ્ભુત એકદમ દેશી વાતાવરણમાં લોકો એટલું બ્યુટીફુલી દાંડિયા રમતા ત્યાં. અને એ દાંડિયાના ની રાતનું પ્રથમ ગીત ધીરે સે આજા રે અખિયાન મે, એનાથી રાત્રિ શરૂ થાય અને પછી તો રાત્રે 4-4, 5-5 પરોડિયા સુધી બધા દાંડિયા રમે. આ વાતાવરણનો હું ત્યાં ભુજમાં પણ દાંડિયા રમવા જતી, ક્યારેક ક્યારેક નાનું મોટું ગાવાનો મોકો મળતો. તો ફિલ્મી ગીતો તો મારા ઘરમાં નાનપણથી જ ખૂબ સાંભળતી, તો દાંડિયા સાથે ફિલ્મનું કોમ્બિનેશન એ મેં નાનપણથી જોયું છે. પછી ધીરે ધીરે મોટા થયા, ક્યારેક ક્યારેક ઓર્કેસ્ટ્રામાં પણ રહીને દાંડિયાના ગરબા ગાતા, ત્યારે ગુજરાતી ગીતો ગાવું એવું મગજમાં ક્યારેય આવતું જ નહીં, બિકોઝ કચ્છમાં એવો માહોલ જ નહોતો એ વખતે. પછી જ્યારે વડોદરા મ્યુઝિક કોલેજમાં એડમિશન મળ્યું, જો કે એ કોલેજ કાળ દરમિયાન ક્યારેય વિચાર્યું નહોતું કે હું ક્યારેય ગરબા ગાઈશ, મારી પર ક્યારેય બી ગરબા સિંગરનું લેબલ લાગશે એવું મેં ક્યારેય વિચાર્યું નહોતું. પણ હા, બધા ફ્રેન્ડ સાથે અમે ત્યાં એ વખતે જે બધા પોપ્યુલર ગરબા કરવાવાળા હતા ત્યાં અમે લોકો સાંભળવા જતા અને સાંભળવાનું ખૂબ ગમતું. બધા બ્યુટીફુલ કોમ્પોઝિશન, જેમ કે એકલી મૂકીને રમે રાસ, એકલી મૂકીને રમે રાસ, રંગીલા રાજા હવે નહીં આવું તારી પાસ. આની ઉપર આટલા બધા લોકો ગરબા કરે એટલે એટલું બધું અદ્ભુત લાગતું અને મ્યુઝિકલ જીવ એટલે આ સોફ્ટ મ્યુઝિક તો ખૂબ ગમતું. અને પછી જ્યારે રિષભ ગ્રુપમાંથી પ્રપોઝલ આવી કે મારે ગાવાનું છે, ત્યારે મારું માસ્ટર્સ પતી ગયું હતું મ્યુઝિક કોલેજનું અને પીએચડી માટે ટ્રાય કરતી હતી. તો મને એમ થયું કે હા, આ મારું ગમતું મારે ગાવા મળશે. તો પછી મેં એ સ્વીકારી પ્રપોઝલ. અને એ પછી તો તમે બધા જાણો જ છો કે ત્યાં તો સુગમ સંગીત બેઝડ કોમ્પોઝિશન્સ ગાવા મળતા અને એટલી બધી મજા આવતી. અને એ દરમિયાન મહેશ નરેશભાઈ સાથે મારા થોડા રેકોર્ડિંગ્સ હતા. એ બધા ગરબાઓ હું ધીરે ધીરે અહીંયા ઇન્ટ્રોડ્યુસ કરતી હતી વડોદરામાં. નૈનેશભાઈ જાનીના કોમ્પોઝિશન્સ હું ખૂબ એ વખતે ગાવા લાગી હતી અને એ બધા બહુ જ પોપ્યુલર થયા. એટલે વડોદરાના માહોલે મને ખૂબ ઇન્સ્પાયર કરી કે હું ત્યાં કંઈક નવું આપું. અને ફોક જે મારી માનું જ મને મળેલું હતું, એ ફોક ટોન હું એ જે નવા ઇન્ટ્રોડ્યુસ કરતી હતી એ ગરબામાં અપ્લાય કરવા લાગી. જેમ કે નૈનેશભાઈનો જે ગરબો મારો ખૂબ પોપ્યુલર છે, અત્યારે તો લગભગ બધા જ એ ગાય છે. એ મેં જ્યારે પહેલી વાર ઇન્ટ્રોડ્યુસ કર્યું ત્યારે મેં પ્યોર ફોક ટોનમાં યુઝ કર્યો હતો. તો જેમ કે હૈયા રાખી હોમ મારે ચિતરાવું સે નોમ મેળે ઝટ જઈએ, હે પાઘડીઓ પડલોમ ત્યાં તો મટ્યા ગમ ના ગોમ મેળે ઝટ જઈએ. પછી એક સાબરકાંઠાનો શૌકાર એના દલડા માથે દેવું કે બહેણો વરિયાળી. તો આને ખૂબ અમે
પ્રતિસાદ મને મળતો હતો. અને આવા પછી મેં ઘણા બધા ગીતો અને ગરબા અને ફોક બધા ઇન્ટ્રોડ્યુસ કર્યા હતા જે ખૂબ પોપ્યુલર થયા અને મેં ખૂબ એન્જોય કર્યું અને ખૂબ માણ્યું. એનાથી તદ્દન જુદું વાતાવરણ જ્યાં હું આટલા બધા વર્ષોથી મુંબઈ છું, તો મુંબઈમાં તો પ્યોર ફિલ્મ સોંગ્સ ઉપર જ ખૂબ ઇન્સ્ટ્રુમેન્ટ સાથે જે સાઉન્ડ ક્રિએટ બ્યુટિફુલ થાય એ બધા ગરબાના માહોલમાં પણ હું આટલા વર્ષોથી રહું છું. તો વિજુભાઈ શાહ સાથે મને ક્યારેક ક્યારેક એ પ્રકારના દાંડિયા ગાવાનો પણ મોકો મળ્યો છે, જ્યાં મેં બિન તેરે સનમ મર મિટેંગે હમ આ મેરી જિંદગી, આ ફાસ્ટ ગરબામાં આ પ્રકારનું બી બધું ગાયું છે. સો લગભગ ગરબા, દાંડિયા, નવરાત્રિમાં જે પણ પ્રકારના જે પ્રદેશમાં ગવાતું આવ્યું છે, લોકો જેની પર ગરબા દાંડિયા કરતા આવ્યા છે, એ લગભગ બધા જ પ્રકારનું મેં ગાયું છે અને મને એ બધું જ ખૂબ એન્જોય કરવા મળ્યું છે. વડોદરામાં સ્પેશિયલી મારો હંમેશા એક સોફ્ટ કોર્નર રહ્યો છે, કારણ કે ત્યાં મને મારું ગમતું ગાવા મળ્યું છે હંમેશા. સો ત્યાં પછી બ્યુટિફુલ કોમ્પોઝિશન્સ જેમ કે વાંસળીના સુરમાં વહેતું મેલોના રાધાનું નામ, હો શ્યામ સાંજને સવાર નિત નિંદા કરે છે, ઘેલું રે ગોકુળિયું ગામ, હો વાંસળીના સુરમાં વહેતું. અને આવા કોમ્પોઝિશન્સ હું કોઈ અહીંયા સંભળાવું તે લોકોને એમ થાય કે આની ઉપર કેવી રીતે એ લોકો ગરબા કરતા હશે. અને એની જ તો મજા છે. એ 40-50 હજાર લોકો જ્યારે ગરબા કરતા હોય અને તમને ચાલુ ગરબા એ બ્યુટિફુલ ઓડિયન્સમાંથી તમે જે ગાઓ છો એને પ્રેઝ કરતા તમને ગરબા કરવા વાળા મળે તો તમને કેટલું બધું ગમે. સો એવું લાઈવ પરફોર્મ કરવાનો અમેઝિંગ એક્સપિરિયન્સ હંમેશા મારો રહ્યો છે. અને આવી રીતે ફોક, સુગમ, ફિલ્મ આ બધાનું બ્યુટિફુલ કોમ્બિનેશન સાથે હું આટલા વર્ષો નવરાત્રિ માણતી આવી છું, જેનો મને ખૂબ આનંદ છે. અને આપ સૌની હંમેશા બહુ જ મને તમારા સૌની બહુ કૃપા રહી છે. હંમેશા મને ખૂબ પ્રેમ મળ્યો છે મારા મ્યુઝિક માટે, મારા ગરબા માટે, મારા ફોક સોંગ્સ માટે. એના માટે ધન્યવાદ. થેન્ક યુ વેરી મચ. કીપ લવિંગ મી એન્ડ કીપ બ્લેસિંગ મી. જય માતાજી.
चितड़े वो छोड़ी के बहनों वरियाणी एक साबर कानारो शाकायना तलड़ा माथे देवो के बहनों वरियाणी ओ छोरा रंग रसिया तू तलड़ो छोड़ी क्या जाए ओ छोरा छे चुगाड़ा तू तलड़ो छोड़ी क्या जाए ओ छोरा रंग रसिया तू
Hardik Praful Dave with the clarion call of connecting the Indian youth to Garba, folk, and devotional music of the heartland. One artist picks up the ancient instrument of Iktara and commences the journey of a lifetime dedicated to his art. On his journey, he reminisces about learning the piano and rhythms in his early childhood, performing on stage for the first time at the age of 7, and growing up as an aspiring music director for films and albums. Eventually, he finds his calling in his vocals, capturing the hearts of hundreds and thousands of Gujaratis with his mesmerizing voice. His artistry announces him as the leading star in the future of Gujarati music. કે મોઢે બોલું માં ત્યાં તો મને સાચે ન નાનપણ સાંભળે પછી મોટપ આ મોટપની બધી મજા એ મને કડવી લાગે કાગડા. નમસ્તે, હું છું હાર્દિક દવે. કાગ બાપુ આ દુહામાં એમ કંઈક વાત કરે છે કે મોઢે બોલું માં ત્યારે મને સાચે નાનપણ સાંભળે પછી આ મોટપની બધી મજા કડવી લાગે કાગડા. હવે ગરબા રાસની વાત શરૂ કરતા પહેલા મેં એક લોકકવિની આ 4 પંક્તિ કયો, એક દુહો કયો, એનો સહારો એટલા માટે લીધો કે મોટપની બધી મજા કડવી લાગે કાગડા શબ્દો વાપર્યો. મોટપ એટલે કે હું કંઈક છું, હું મોટો છું, વગેરે વગેરે વગેરે. પણ જ્યારે એને ખ્યાલ આવે છે કે અસ્તિત્વને સંચાલન કરનારી શક્તિ, એની વિશાળતાનો જ્યારે ખ્યાલ આવે ત્યારે એને એમ થાય કે ઓહો, તો હું એની સરખામણીમાં સાવ નાનો છું. અને પછી મોટપની બધી મજા કડવી લાગે કાગડા. હવે બીજા શબ્દોમાં કહું તો ગરબા રાસ નું જે આ આયોજન છે નવરાત્રીનું, એનો હેતુ જ એ છે કે મોટપની જે વ્યર્થતા સમજાય. આપણને અત્યારે મોટપની વ્યર્થતા નથી સમજાતી. આપણને એમ લાગે છે કે આપણે મોટા છીએ એ હકીકત સમજીએ છીએ કે હું કંઈક છું. પણ હું કંઈક છું એ ભાવ, એ વિચારમાંથી બહાર નીકળવા માટે આ આયોજન થયું 9 દિવસનું. હુંને મટાવી અને સમૂહમાં ખોવાઈ જવાની વાત એટલે નવરાત્રી, એટલે ગરબા. અને પછી આપણા ઋષિમુનિઓએ એ હુંને કેમ ઓગાળવું, એ જે વિજ્ઞાન હતું, એણે કીધું ભાઈ 9 શક્તિ એવી છે કે જેની મદદથી આ હું ઓગળી શકે, જેની મદદથી સાધના કઈ રીતે આગળ વધી શકાય. અને એ 9 શક્તિને 9 દુર્ગા કીધી, જેમાં શૈલપુત્રીથી લઈને સિદ્ધિદાત્રી સુધીની અલગ અલગ શક્તિ. એને મૂર્તિમાં અલગ અલગ રૂપકો આપ્યા, એ રૂપકની અંદર મેસેજ છુપાવ્યા, એની અંદર ગુઢાર્થો મૂકી દીધા. અને આ કદાચ વિશ્વનો એક બહુ એવો એક તહેવાર છે કે જેમાં ગુઢાર્થને આટલા મોટા લેવલે એક સમૂહ સેલિબ્રેટ કરી રહ્યો છે. હા, એ વાત છે કે એમાં બધાને આ ગુઢાર્થની ખબર પણ ન હોય, બધાને આ રહસ્યની ખબર ન જ હોય, પણ ભીતરના વિજ્ઞાનને આટલા મોટા સ્કેલ ઉપર ઉજવવું એ આ દેશ ભારતમાં જ થઈ શકે. અને એ ઉજવણી, એ ઉત્સવ, એ તહેવાર એટલે નવરાત્રી. હવે ગાયક તરીકે અમારું એ સૌભાગ્ય છે કે અમે આ નવદુર્ગાના વિજ્ઞાનની વાતને
આ પિત્તરની શક્તિની રહસ્યમય વાત છે એને અમે લોકો ગરબામાં ગાઈને મૂકી શકીએ છીએ અને એક ઉત્સવનો ભાગ બની શકીએ છીએ. મારું નામ છે હાર્દિક દવે. મારા પિતાશ્રી પ્રફુલભાઈ દવે. હું એમના નામથી વધારે ઓળખાતો હોઉં છું કારણ કે પિતાશ્રી પ્રફુલભાઈ દવે લોકસંગીતમાં બહુ મોટું કામ કર્યું છે અને કેટલાય ગરબા, કેટલાય રાહડા, કેટલાય ભજન, સૌરાષ્ટ્રના અલગ અલગ પ્રાંતના અલગ અલગ રંગો એમના ગળામાંથી પસાર થઈને આપણા સુધી પહોંચ્યા છે. અને એમને સાંભળીને ધીરે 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 મેં પણ ગાવાની શરૂઆત કરી અને હું અત્યારે ગરબા એમની પાસે શીખીને ગાઈ રહ્યો છું. સાથે કે કૈલાસમાંથી શિવજી જોવા આવ્યા રે. એ કૈલાસમાંથી શિવજી જોવા આવ્યા રે. સાથે માતા પાર્વતીને લાવ્યા રે. સાથે માતા પાર્વતીને લાવ્યા રે. કેરુડે ગરબે રમે છે દેવી અંબિકા રે. દેવી કે એની તાળી પડે ત્રણ લોક મારે. તાળી પડે ત્રણ લોક મારે. કેરુડે ગરબે રમે છે દેવી અંબિકા રે. ગરબા વિષય એવો છે કે જેમાં અલગ અલગ પ્રાંતના ગરબા છે. સૌરાષ્ટ્રના સૂરો છે તો એની એક અલગ મજા છે. ઉત્તર ગુજરાતના સૂર છે તો એની એક અલગ મજા છે. એક એની ઝલક સોનાનો ગરબો માન રૂપ લાઈ ડોળે. સોનાનો ગરબો માન રૂપ લાઈ ડોળે. કઈ ઢોળીએ રતન જડાવું હોરાજ. કઈ ઢોળીએ રતન જડાવું હોરાજ. રમવાયાઓ તો રંગ જામશે. રમવાયાઓ તો રંગ જામશે. ગરબો લઈને હું તો પાવાગઢ ગઈ. ગરબો લઈને હું તો પાવાગઢ
અરે માં કાળી બારડાયું ગાડો ઓ રાજ, માં કાળી બારડાયું ગાડો રાજ, રમવા આવો તો રાગ જામશે લોલ, સોનાનો ગરબો મને રૂપ લાય ડોળે. તો સૌરાષ્ટ્રના સૂર અલગ છે, ઉત્તર ગુજરાતના સૂર અલગ છે, કચ્છના અલગ છે, બરોડામાં પણ અલગ એક કમ્પોઝિશન્સ બધા હોય છે ગરબાના, અને દક્ષિણ ગુજરાતની પણ એક મજા છે. તો આ બધા રંગો ગુજરાતના લોકસંગીતના જે અલગ અલગ છે એ મને મારા પિતાશ્રી પ્રફુલ્લ દવે પાસેથી સાંભળવા મળ્યા, શીખવા મળ્યા, અને એક રિસર્ચનો પણ સબ્જેક્ટ મારા માટે હતો કે અલગ અલગ પ્રાંતમાં શું લોકસંગીત હોય છે. તો અમે લોકો પ્રયત્ન એવો કરતા હોય છે કે ગરબામાં અમે અલગ અલગ પ્રાંતના જે લોકસુરો છે એનું કોમ્બિનેશન હોય, એનો સંગમ હોય, અને એ રીતના અમે આખું જે ગરબાનું રાઉન્ડ છે ને કહો તમે, તો એને એ રીતના સ્ક્રિપ્ટ એની કરતા હોય છે. હવે આજની પેઢીમાં હું ઘણીવાર વાત કરું છું કે અમારે લોકોને માટે કંઈક નવું કરવું ને એટલે કંઈક જૂનું કરવું. કન્ફ્યુઝન થયું શબ્દમાં, પણ છતાં હવે થોડું સમજાવવાની કોશિશ કરું કે અત્યારે જેમ વાત કરી કે નવદુર્ગા નવરાત્રીનો અર્થ સમય સાથે ધીરે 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 એ ભૂગર્ભમાં વયો ગયો. ગર્ભમાંથી બનેલો શબ્દ ગરબો કે ગરબા સમય સાથે એ ભૂગર્ભમાં વયો ગયો, એનો અર્થ એટલે એવું લાગે. તો જેવી રીતે એ વસ્તુ વહી ગઈ, એનો મિનિંગ ઘણા બધા લોકોમાં હવે એ ખોવાતો ગયો. તો પછી સાથે સાથે એવું પણ ફીલ થયું કે સંગીતની પદ્ધતિ હતી એ પણ ધીરે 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 બદલાતી ગઈ. અત્યારે બરોડા સિવાયના જે બધા અલગ અલગ પ્રાંતમાં ગરબા થાય છે તો ત્યાં વેસ્ટર્ન ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થાય છે. હું ઘણીવાર મિત્રોને કહું છું કે આજે તમે ડ્રમનો જે ઉપયોગ કરો છો ને, એ તો મેં જ્યારે રિસર્ચ કર્યું તો એમાં ખબર પડી કે આ તો જર્મન માર્ચનું ઇન્સ્ટ્રુમેન્ટ હતું. સૈનિકોને તાલમાં રાખવા માટે ખુલ્લા મેદાનમાં ઈ સાઉન્ડ એવો શાર્પ એવો હતો કે ઈ આમ વગાડે તો ઈ તાલમાં એના પગ ચાલે. એનો હેતુ યુદ્ધ લડવાનો હતો. ઈ બહારના યુદ્ધની વાત છે, એના માટેનું ઈ ઇન્સ્ટ્રુમેન્ટ છે. જ્યારે ગરબાની જે ડિઝાઇન છે એ વાત કરી કે ઈ લડવાની વાત અંદર હોઈ શકે, કારણ કે ઈ જે હું મોટો છું એની સામે જ લડવાની વાત છે, કોઈ બીજાની સામે લડવાની વાત નથી. હું મોટો છું એને શણગારવાની વાત નથી, એને તોડવાની વાત છે. તો એમાં જર્મન માર્ચનું આ ડ્રમ ઇન્સ્ટ્રુમેન્ટ હોય તો એ કાંઈ એ શોભતું નથી, અથવા એ વાત નથી બનાવી રહ્યું. ઇન્સ્ટ્રુમેન્ટનો એ સ્વભાવ નથી કે એ તમને મદદરૂપ થાય કે તમે એક સૌમ્યતા, એક સાત્વિકતા, અથવા એમ કહો કે એક ભારતીય વાજિંત્રમાં એક સુંદર વાત એવી છે કે એ તમને એ ભીતર વધારે લઈ જાય છે, એવું મારું માનવું છે. તો અમે એક મોટો ફેરફાર એ કર્યો કે ઇન્સ્ટ્રુમેન્ટેશન ભારતીય વાજિંત્ર હોય એ જ રાખીએ. જેમ કે ઢોલ, તબલા, ઢોલક, શહેનાઈ, વાંસળી. શહેનાઈ અને વાંસળી હોવા જ જોઈએ. મને કોકે એવું કીધું કે વાંસળીનો સૂર છે ને, વાંસળીનો જે નાદ છે ને, એ કોયલને સાંભળીને બનેવો છે, અને શહેનાઈનો જે નાદ છે ને એ મોરના ટહુકાને સાંભળીને બનાવ્યો છે. આ દેશમાં મોર અને કોયલની પ્રેઝન્સ આપણા સંગીતમાં હોય એ બહુ સુંદર વાત છે. તો એ મને દર વખતે એમ થાય કે વાંસળી અને શહેનાઈ હોવું જોઈએ. હવે આ ઉપરાંત અમે ગરબામાં નવું કર્યા છે કે ભારતના જે અલગ અલગ વાજિંત્રો છે, તમે ઉત્તર ભારત છે ત્યાંથી લઈને દક્ષિણ ભારત સુધી જાઓ તો રબાબ, કમાઈચા, રાવણથો, ચોડિયા પાવા,
બીન જેને મોરલી કહેવામાં આવે છે, અને બીજા ઘણા બધા એવા વાજિંત્રો છે. તો હું વિચાર્યું કે જ્યારે આપણે ભારતીય વાજિંત્રમાં જ રહેવું છે તો પછી એની બ્યુટીને બહાર લાવવી જોઈએ. તો આ વર્ષે અમારો ગરબામાં એવો પ્રયત્ન છે કે રાજસ્થાની કમાઈચા પણ હશે, પછી કચ્છનું સુરંદો ઇન્સ્ટ્રુમેન્ટ, નામ કદાચ નહીં સાંભળ્યું હોય, પણ સુરંદો ઇન્સ્ટ્રુમેન્ટ એક સિંધની ઇન્ફ્લુઅન્સ વાળું કચ્છમાં છે. જોડિયા પાવા, રાવણથો, શહેનાઈ ફ્લૂટ તો છે જ તે, શહેનાઈ અને વાંસળી એ તો છે જ તે. એ ઉપરાંત અમે આ વખતે એવો પણ નવું કરી રહ્યા છે. મેં કીધું નવું કરી રહ્યા છે, જે જૂનું લાવીએ છીએ એ નવું છે, અને હકીકતમાં અત્યારે એ જ નવું છે કે તમે જૂનું પ્રોપર રીતના મૂકી શકો એ નવી વાત છે, મને એવું લાગે છે. કારણ કે જૂનામાં ગુઢાર્થ, એમાં લક્ષ્ય, એમાં કંઈક હેતુથી એ વાત બનાવેલી હતી, જેને આપણે ફરીથી સમજીને મૂકી શકીએ. તો ભારતીય વાજિંત્રો રિધમમાં પણ આ વખતે અમે પખાવાજ, પછી મૃદંગ ને એ બધાનો ઉપયોગ પણ, પછી મહારાષ્ટ્રમાં જે ઢોલ તાશાનું જે કોમ્બિનેશન છે. તો આ વખતે પ્રયત્ન એવો છે કે ભારતીય લોકસંગીતની જે વૈવિધ્યતા છે એને કઈ રીતે ગરબામાં પીરસી શકાય, એને કઈ રીતે ઈ શણગારને કઈ રીતે ગરબાની આસપાસ ગોઠવી શકાય. તો અમારો પ્રયત્ન ગરબામાં એ છે કે ભારતીય વાજિંત્રોને, એની વૈવિધ્યતાને ગરબામાં મૂકવા. માનો ગર મોરે રમે રાજ ને દરબાર રે, રમતો વમતો રે, રમતો વમતો રે, રમતો વમતો રે, આવ્યો સુથારીને દ્વાર, કે ઓલી સુથારીની નાર હોય તો જાગ, કે ઓલી સુથારીની નાર તું તો સૂતી હોય તો જાગ. માના ગરબે રે રૂડામાં જુઠી આવેલા, કે માનો ગર મોરે, માનો ગર મોરે, માનો ગર મોરે, રમે રાજ ને દરબાર. હવે તમે જોજો કે ગરબામાં અલગ અલગ જગ્યાથી અલગ અલગ લોકો એમ કે છે કે સુથારીને, પછી દોશીડોને, પછી કુંભારીને. આ એક સરસ મજાનો એક અંદર મેસેજ છે એવું મને લાગે કે અલગ અલગ જગ્યાથી અલગ અલગ લોકો ભેગા થઈને એક કલેક્ટિવ એફર્ટનો એક પ્રયોગ છે આ ગરબા. એટલે એક સમૂહનો એક પ્રયાસ છે ગરબા. એટલે કે આ હું કરું છું ત્યાંથી લઈને આ અમે કરીએ છીએ, એ જે યાત્રા કરવાની વાત છે ને, એના માટે મદદરૂપ એક બહુ સુંદર પૂર્વની ડિઝાઇન એટલે નવરાત્રિ અને ગરબા. તો આપ સૌને હું શુભેચ્છા પાઠવું છું કે
ફરી પાછો આપણને 2023માં નવરાત્રિ ઉજવવાનો એક મોકો મળ્યો, તો પાછું એ સ્મરણ રાખીએ કે આ હું કરું છું ત્યાંથી લઈને આ અમે કરીએ છીએ ત્યાં સુધીની વાત પહોંચી શકે, અને અલગ અલગ ગરબા આપણે ગાઈ શકીએ, રમી શકીએ, અને નવદુર્ગાનો ભાવ દિલમાં રાખીને નવરાત્રિનું આપણે એક સેલિબ્રેશન કરીએ, ઉજવીએ. જય માતાજી. નમસ્તે. ખૂબ સરસ હાર્દિકભાઈ, તમે એટલું સરસ વર્ણન કર્યું ને એમાં જે પેલી ક્લિપ બતાવી, વાહ ભાઈ વાહ, અદ્ભુત. કમાયચા, જોડિયા પાવા, સુરંદો, આ લુપ્ત થતી જે સંસ્કૃતિને આપ જે આગળ લાવવાની કોશિશ કરો છો તે બદલ ખૂબ ખૂબ અભિનંદન. એમાં આપે જે માનો ગરબો રે રમે રાજને દરબાર, એમાં બધી જ્ઞાતિઓની વાત આવી, એટલે એ બાબતે પણ આપે કીધું. પણ હું તો એને થોડો હજી આગળ લઈ જાઉં છું કે એ જમાના અંદર સમાજ સૌને સાથે લઈને ચાલતો હતો. મોદી સાહેબની જે વાત છે, સૌને સાથે લઈને ચાલો, સૌનો સાથ સૌનો વિકાસ, એટલે આપ આજે એ વખતના ગરબા પણ આ જ કહેવા માગતા હતા કે એક ગરબો બને તો કુંભારથી શરૂ થાય, માળી આવે, સુથાર આવે, બધી જ્ઞાતિઓ ત્યાં આગળ આવતી જાય. એટલે એવું નહીં કે ભાઈ આ બ્રાહ્મણોનો ગરબો કે પટેલનો ગરબો, એટલે સૌની જ્ઞાતિને સાથે લઈને ચાલતું હતું. આપણી સંસ્કૃતિમાં લખાયેલું છે ને આપણે એનું જે વર્ણન કર્યું, એનો ઉલ્લેખ કર્યો, ખૂબ સરસ. થેન્ક્સ. ઓવર ટુ પારુલબેન. હાર્દિકભાઈ, હાર્દિક, માનો ગરબો રે રમી રાજને દરબાર, જેમ મયંકભાઈએ કહ્યું, that shows the inclusivity of this circle of dance, the garba, the ras. કારણ કે this is the place where everyone is equal. There is no discrimination of class, of creed, of economic or social, political status. And all the creators, માળી, સુથારી, લુહારી, આ બધા લોકો બનાવે છે. માતાજી જેમ ક્રિએટ કરે છે તે આ પણ બધા ક્રિએટર્સ છે. ભલે એ કોઈ પણ જ્ઞાતિના હોય, પણ મા પર તો એમનો એટલો જ કદાચ વધારે અધિકાર છે. અને એમનો ગરબો ક્યાં રમે? રાજને દરબાર. ખાલી ને ખાલી શેરીમાં નહીં, પણ રાજને દરબાર રમે. તો આ એક અદ્ભુત આપણી સંસ્કૃતિ છે. અને તમારા જેવા પીપલ લાઈક યુ, ધ યંગસ્ટર્સ, આઈ એમ શ્યોર, આઈ એમ વેરી પોઝિટિવ that the culture and the belief will survive. Only thing now you have to try is teach these words to the youngsters who are maybe not so very conversant to the Gujarati literature. And now we have, also you reminded me, માને ગરબે ઘૂમે છે દેવી અંબિકા રે. મારા ગુરુ, જેના નામ પર અંજલિ મેમોરિયલ કમિટી છે, તે પણ નવરાત્રિ આવે એટલે મ્યુઝિક કોલેજમાં સવારે આ ગીતો ગાય અને અમે ગરબા કરીએ. તો એક સુંદર અદ્ભુત યાદદાસ્ત આપે ઊભી કરી. ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ. એન્ડ નાવ વી ટેક યુ ટુ the last presenter of today, Shri Ravin Nayak, a versatile, very versatile singer that Baroda has. Ravin is a renowned singer, composer, director, arranger and teacher from Vadodara. He is an engineer and has retired as the professor of engineering from Maharaja Sayajirao University of Vadodara. He is an All India Radio A-grade approved artist. Ravin Bhai teaches Sugam Sangeet, its classicity and techniques. He has composed many garbas, geet, ghazals, group songs and such, and he owns his own recording studio, Rema Pani and Rema Pani Swara Sarjan. He founded the acclaimed and unique Paresh Smruti program 41 years ago and only one of its kind. So here is Ravin Bhai for you.
जिस दिन रटू हूँ तो अम्बा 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 रक्षा करो जगदम्बा हे भवानी। माता जी की याद में माता जी को हाजिर मानकर साक्षात हमारे साथ माता जी भी गरबा कर रही है, ऐसा एक विचार गुजराती कल्चर में गरबा के प्रति है। गरबा वैसे तो एक फोक नृत्य का प्रकार कहा जा सकता है और ज्यादा इसमें ये है, यानी इसमें जो अहम बात है वो है उसकी सोशल वैल्यू, उसका माइथोलॉजिकल एस्पेक्ट, म्यूजिकल टच एज वेल एज हैप्पीनेस, फेस्टिव मूड। तो ये सभी चीजों को इकट्ठा करके गरबा फॉर्म हुआ आज से कई सदियों पहले। हमें पता भी नहीं कितनी सदी पहले ये हुआ था। गरबा जब शुरू हुआ तो गांव में, गांव के चौक में, या शेरी बोलते हैं, पोड़ बोलते हैं गुजराती में जिसको, ऐसे स्ट्रीट्स में गरबे किए जाते थे और सभी महिलाएं गरबा करने आती ही थी और वो एक रिचुअलिस्टिक भी था। शरद ऋतु में पित्त प्रकोप उसका शमन करने के लिए चांदनी रात में इकट्ठा होकर गरबे किए जाते थे। यह उसका आरोग्य का पहलू था। यानी इन सभी चीजों को इकट्ठा करके ये गरबा हुआ, फॉर्म हुआ और लोगों ने उसको अपनाया और अभी तक वो इतना ही जीवंत है। गुजरात के गरबे और खास करके बड़ौदा के गरबे वो बहुत ही स्पेसिफिक है, स्पेशल भी है, ज्यादा म्यूजिकल है, ज्यादा पोएटिक है। पहले भी जमाने से करीब 60-70 साल पहले भी ऐसे ही पोएटिक और म्यूजिकल गरबे गाए जाते थे। बाद में कुछ ये हुआ, कुछ बदलाव आया, लेकिन बड़ौदा ने वो बदलाव नहीं रख के वो उसकी जो ओरिजिनल वैल्यूज थी म्यूजिक की और पोएट्री की, वो बनाए रखने की सोची। ये मेरा मानना है, मेरा जो अभ्यास है उसके हिसाब से मैं आपको कह रहा हूं। अब बात है गरबा की कोरियोग्राफी। तो जो गरबे जाहिर में होते हैं इसमें ज्यादा कोरियोग्राफी का अवकाश या गुंजाइश नहीं होती, क्योंकि सब इकट्ठा करते हैं, इसलिए वो डिजाइन नहीं होता। लेकिन एक दूसरे का देख के या थोड़ा सा अच्छा किसी ने किया उसको एडप्ट करके सभी लोग वो करते गए और ऐसे हुआ। लेकिन जो स्टेज पे गरबे हुए, जिन लोगों ने ये सोचा कि गरबा स्टेज पे हो और अच्छी तरह से हो, सिस्टमैटिक तरीके से उसमें कोरियोग्राफी की जाए, उसमें एक्शंस बिठाई जाए, उसमें संगीत के स्वरूपों में भी आलाप या तराने या ऐसी चीजें डाली जाए जो आम गरबा जो नवरात्रि में होता है उसमें नहीं होती। जैसे कि उसका ताल, तो कई गरबे ऐसे भी हुए जो स्टेज पे जिसके ताल ऐसे थे जो शास्त्रीय संगीत के ताल, जैसे झपताल है, रूपक है, आड़ा चौताल है, ऐसे तालों पे भी गरबे हुए। आज हम ये बात करते हैं जो मेरे अभ्यास में है, वो मैं आपको बताऊंगा। थोड़े थोड़े गरबे मैं बिना रिदम आपको गा के बताता हूँ। मैं जो भी कुछ काम गरबे के विषय में कर पाया, कई कंपोजिशन किए, कई कंपोजिशन पे जिनको कोरियोग्राफी करनी थी उनके साथ मैंने म्यूजिक का काम किया, वगैरह वगैरह। और बड़ौदा का गरबा जिसको बोलते हैं उसमें भी एक छोटा सा प्रकार मैंने इजाद किया। ये सब जो मैंने किया उसका श्रेय जाता है सबसे पहले मेरे गुरुजी पद्मश्री पुरुषोत्तम उपाध्याय, वो जिनको बहुत मानते हैं, ऐसे अविनाश व्यास जी, नीनू मजुमदार, कल्लोलिनी हजरत और कई सारे वो लोग
जिन लोगों ने गरबे के विषय में काम किया, उन सब से प्रेरित होके मैंने ये काम थोड़ा किया, यानी मैं कर सका। तो मैं आज आपको ये बताऊंगा, ये थोड़े समय में ज्यादा मैं नहीं कह सकता, लेकिन कई गरबे जो मैंने कंपोज किए वो नवरात्र के लिए या स्टेज के कोरियोग्राफी के लिए, और ऐसे कई कंपोजिशंस जो मेरे गुरुजनों ने किए या किसी नामी अनामी अच्छे कंपोजर्स ने किए। कई कंपोजिशंस ऐसे हैं जो किसने किए पता भी नहीं है, और आम औरतें अपने भाव से वो गाती थी। तो ये सभी की असर मैं जो कहूंगा उसके ऊपर होगी, ये मैं आपको बताना चाहता हूं। थोड़े गरबे 2-2 लाइन मैं आपको बिना रिदम सुनाऊंगा, और बाद में समय रहेगा तो रिदम के साथ भी थोड़ा सुनाने की कोशिश करूंगा। जो कोरियोग्राफी करने वाले हैं उनको कैसा म्यूजिक चाहिए, या बीच में आलाप करने से स्टेज पे कोरियोग्राफी कैसे बदल सकती है, या उसमें क्लासिकलिटी का ढंग डालने से, क्लासिकल रिदम डालने से, ऐसे ठेकों का उपयोग करने से कंपोजर जो कोरियोग्राफी कंपोज करता है उनको क्या सुविधा रहती है, वो हमेशा म्यूजिक डायरेक्टर देखता है। और म्यूजिक का यही काम है कि जो नृत्य होने वाला है उसको किस तरह से नवाजा जाए, उसको किस तरह से उसमें खुशबू डाली जाए, किस तरह से उसको रंग रोगान किया जाए। तो मैं आपको एक बहुत ही पुराने जिन्होंने बहुत सारी गरबी रची, ऐसे दयाराम जो मध्यकालीन कवि थे, उनकी एक रचना जो मैंने कंपोज की थी ये कंपोज कोरियोग्राफ करने के लिए, वो मैं आपको सुनाता हूँ। गरबे रमवाने गोरी नीस न्यारे लो, राधिका रंगीली जमुना अबीना ब्रजवासिनी रो, गरबे रमवाने गोरी नीस न्यारे लो, गरबे रमवाने गोरी नीस न्यारे लो। एक गरबा मैंने किया था जिसके ऊपर एक कोरियोग्राफी सोची थी, राग हंसध्वनि में। देखें आपको कैसा लगता है। हूं तो तारी ते संग नहीं बोलूं रे वामा, तारी ते संग नहीं बोलूं, तो तारी ते संग नहीं बोलूं रे वामा, तारी ते संग नहीं बोलूं, तो तारी ते संग नहीं बोलूं रे वामा, तारी ते संग नहीं बोलूं। एक और कविता जो वैसे तो उसके काव्य से गरबा है ऐसा नहीं लगता, लेकिन एक बहुत अच्छा गरबों का संचय कल्लोलिनी हजरत ने किया था। उस संचय में ये कविता थी और वो गरबे के लिए संचित की गई थी। तो वो संपादक ने सोचा कि इसका गरबा होना चाहिए, तो हमने ये सोचा कि अगर उन्होंने सोचा तो चलो हम करके देखते हैं। तो ये एक बहुत टिपिकल टाइप का कंपोजिशन है। माथे लड़ूंब झड़ूंब लड़ूंब झड़ूंब लड़ूंब झड़ूंब लड़ूंब झड़ूंब सरती सावन घटा, माथे लड़ूंब झड़ूंब सरती सावन घटा, के तरती तरल छाई मातरे बच बचाड़े उगल तरे, तरती तरल छाई मातरे बच बचाड़े उगल परे, तेज ना चटपटा तेज ना चटपटा, तेज ना चटपटा तेज ना चटपटा, माथे लड़ूंब झड़ूंब लड़ूंब झड़ूंब लड़ूंब झड़ूंब लड़ूंब झड़ूंब सरती सावन घटा।
गरबों का ये एक चलन अभी भी है। शास्त्रीय संगीत के रागों का छोटा छोटा उपयोग करके उसकी मेलोडी को श्रृंगारित किया जाता है। ये तिलक कामोद पे आधारित हुआ था। इस कविता की कवियत्री अरुंधति देसाई नवसारी की है। आज दिमड़ा प्रगटा हो मानवा, आज माना नोरता मंदिरीय चंद्र वो बंधावो, आज माना नोरता आसो पालवना तोरण बंधावो, हार फूल गजरे माड़ी में बधावो, पेला माड़ी डाले, पेला माड़ी डाले, पेला माड़ी डाले, पेला माड़ी डाले, तेरा वो आज माना नोरता फोक गाने और फोक वर्ड्स और जिस कविता का परिवेश या तो जंगल है, या तो पर्वत है, या तो आदिवासी है, या तो वो ही गांव का परिवेश है, ऐसे कंपोजिशंस और ऐसे वर्ड्स को भी लेके गरबा हुआ, कंपोज भी हुआ, कोरियोग्राफ भी हुआ। एक मेरा ही नया कंपोजिशन में आपको सुनाता हूँ। ऊंचा ऊंचा रे माड़ी तारा डुंगरा रे लो, ऊंचा ऊंचा रे माड़ी तारा डुंगरा रे लो, के डुंगर ऊपर टोके से मोर के घर में रंगवाया जो दे लो, डुंगर ऊपर टोके से मोर के घर में रंगवाया जो दे लो, ऊंचा ऊंचा रे माड़ी तारा डुंगरा रे लो। और ऐसे गरबों में जो म्यूजिक रहता है वो रिपीटेटिव ज्यादा होता है, क्योंकि आदिवासी नृत्य और आदिवासी गानों का ये एक इम्पोर्टेंट पहलू मेरे जहन में, मेरी नजर में आया, जो मैंने इसमें यूज किया था। ऐसा ही एक बहुत पुराना गरबा जो कोई रिसर्च वर्क के लिए कंपाइल हुआ था, जिसमें से मुझे सीखने को मिला। बालाजी ने मथुरा रे, इसके स्वरावली भी आप देखिए, बहुत ही पुराना है ये। बालाजी ने मथुरा रे, के मुदक खूब जाने देहू रे जी, जानियो न तू रे। बालाजी ने मथुरा रे। एक रास, क्योंकि गरबे में वैसे तो ज्यादातर माता जी की बात होती है, और माता जी कई स्वरूप में, भवानी है, दुर्गा है, अम्बा है, खास करके चामुंडा है, तुळजा है, तो सभी स्वरूपों की बात होती है। एक खास प्रकार ये भी हुआ गुजरात में रास, गुजरात का रास तो पूरी दुनिया में प्रचलित है। श्री कृष्ण जी ने रास किया था, तब से ही रास बहुत ही लोगों को रास आया, बहुत ही पसंद आया। तो एक रास जो मेरे गुरुजी पद्मश्री पुरुषोत्तम उपाध्याय का कंपोजिशन है, जो मैं बहुत ही गाता हूँ, और इस पे बहुत कोरियोग्राफी भी हुई और दिल्ली तक लोगों ने इस पे कंपोजिशंस किए। मैं आपको वो सुनाने की
गुस्ताखी करूंगा। माथे सोगारे मेलीने भर मावीरे कड़ोड़ा गाने सोगा मेलीने भर मावीरे माथे सोगारे मेलीने भर मावीरे कड़ोड़ा गाने सोगा मेलीने भर माँ सोगा मेलीने भर माँ सोगा मेलीने भर मावीरे के लेशे दयानो यावीरे काड़ोड़ा घने सोगा मेलीने भर मावीरे। और ये रास ये भी थोड़ा कंटेम्पररी है, लेकिन जो शुरुआती पहलू है रास के, जिसको रासड़ा बोलते हैं, और वो पुरुष ही करते थे ये रास, उसका भी थोड़ा मुझे ये वही रिसर्च वर्क से मटेरियल मिला और मैंने उनके लिए गाया भी। वो मैं आपको 2 लाइन उसकी सुनाता हूँ, जो प्योर टोटली ट्रेडिशनल है और काफी पुराना है। हे आज कृष्ण गिया छे रास रजनी रमवा, हे आज कृष्ण गिया छे रास रजनी रमवा, रजनी रमवा रजनी रमवाय गोपीना मन ने हारवाय आज, हे आज कृष्ण किया छे रास रजनी रमवाय। तो ये थोड़े म्यूजिकल एस्पेक्ट जो इतने छोटे समय में आपको मैं कहना चाह रहा था, ये मैंने आपको बताया। Ravin bhai, you again took me back to the memory lane. વાલાજીને મથુરામાં રહેવું રે, એવું હક કુબજાને દેવું રે, ઓ ધવજી જાણ્યું નહોતું આવું રે. એન્ડ હે આજ કૃષ્ણ ગિયા સે રાસ રજની રમવા. આ બધા આપણે 1987થી કરેલા રાસ અને ગરબા છે, જેમાં આપ અને બીજા many other musicians have provided us great accompaniment, and now that you are doing so much creative work in garba and ras using sugam and folk music of Gujarat is a great honor to all of us. Today we finish here. It is no doubt a bit late, but we could not help starting about 1 hour late due to none of our fault, but fault of the technology. Servers were not working, but we hope and we promise to start tomorrow on time at 10 o'clock. Tomorrow we are going to the Garba choreography of Garba on stage, choreography of Garba for large events, and choreography or variations and creativity in Garba steps by many youngsters. So be with us tomorrow without fail at 10 in the morning. Over to you, Mayank bhai, for the evening festival. આવતીકાલે સવારે સરસ વિદ્વાનો એમના મત આપશે ગરબાની કોરિયોગ્રાફી ઉપર. મિત્રો, સાંજે આપણે કાલે ઓફલાઈન પ્રોગ્રામ, એટલે કે ત્યાં ઉર્મી સ્કૂલ વડોદરા ખાતે ગુજરાતના સરસ સરસ ગ્રુપો પોતાની લાઈવ પ્રસ્તુતિ કરશે, જેમાં સુરેન્દ્રનગરનું શક્તિપરા માલધારી રાસ મંડળ છે,
એ એની ભરવાડી રાસ એમનો ગોફ પણ આપશે, તેમજ બહુ રેર જોવા મળતો પઢારનો મંજીરા અને કાંસી રાસ પણ જોવા મળશે. ગાંધીનગર સુરમધુરમાંથી તમને ઢાલ તલવાર જોવા મળશે. પછી મણિયારો પણ એના પ્રારંભ કલાવૃંદથી જોવા મળશે. એ જ રીતે મિશ્ર રાસ પણ જોવા મળશે. આવા અનેક અનેક વિકલાંગનો ગરબો જોવા મળશે. વડોદરાના આની કેટલા સાથે બધા સાથે we will also, the evening performance is divided Ras and Garba. So Baroda and Gujarat South will represent Garba, where the special children will present a Garba, and of course the seniors will present one Garba. There will be a Mishra Garba of men and women of Vadodara, and a beautiful Garba which is based on the Rag Chaya Geet, also by Baroda group, and a young vibrant men will dance the Baroda style of Garba for you, along with 6 presentations from Saurashtra. And so please be there tomorrow evening 7 at Urmi School. Tonight we have international presentations of Ras and Garba online 7 to 9. Similarly, on second evening 7 to 9, international presentations of Ras and Garba, and you will see the rich of Ras and Garba by not just people of Gujarat but others who have been learning doing this. તો આવતીકાલે મળીએ રૂબરૂ. એના પહેલાં આજ રાતના જે 7 થી 9ના ગરબાઓ જોજો તમે. સાહેબ, જે વિશ્વને એક ફલક ઉપર લાવવાનો જે પારુલબેનનો જે પ્રયાસ છે એના ભાગરૂપે તમે જોજો કે યુએસએ, કેનેડા એ બધા પોતાના ગરબા જે રજૂ કરશે, રાસ રજૂ કરશે. હા, એમણે મોડિફિકેશન્સ ઘણા કર્યા છે, પણ ગરબા રાસની મર્યાદામાં રહીને. તમે જોજો, એની કોરિયોગ્રાફી જુઓ, એનો જોમ, જુસ્સો, તરલતા, અદ્ભુત મજા આવશે. અને આપણે સાથે રહીને એને એન્જોય કરશું. આવતીકાલે ગુજરાતના ગરબાઓ જોઈશું, ગુજરાત સૌરાષ્ટ્રના. પરમ દિવસે ફરીથી પાછા ઇન્ટરનેશનલ સ્તરના પણ ગરબાઓ આ જ રીતની સરસ કોરિયોગ્રાફી અને એકદમ ગુજરાતના પણ જે નામાંકિત ગરબાઓ છે એ બધા સાથે મળીને જે ઓનલાઈન પ્રેઝન્ટેશન કરશે. આવો સૌ જેટલા વ્યુઅરો આપણે બધા ભેગા થઈને જોઈશું. અમારો હેતુ સફળ થશે કે આ વૈશ્વિક ફલક ઉપર આ ગરબા રાસ જાય અને સરસ આપણી સંસ્કૃતિને, આપણી ધરોહરનું રક્ષણ થાય, પાલન થાય, પોષણ થાય અને એનું સંવર્ધન થાય. એ જ અમારી ઈચ્છા છે. અસ્તુ. નમસ્કાર. આ 3 દિવસ, the 3 days, morning and evening, 6 sessions, of which 5 are online webinars and 1 is the live performance. All of these now can be seen by on the ICCR Gujarat Facebook and YouTube, as well as on Anjali Memorial Committee Facebook and YouTube. Please log into that on time and be with us today morning. You've seen this evening, tomorrow, day after. Thank you.